તો આપણે મંગલાચરણ થી માતાજી તમે છે ને સમજાવો છો એટલું સરસ કે એમ થાય કે ક્યારે જલ્દી જોડાઈ લે, એટલે છોડવાનું મન ના થાય. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આઈ થિંક જિગ્નેશ પ્રભુ આવ્યા નથી લાગતા. ના, હજી નથી આવ્યા. ઓકે, તો આપણે 4 વાગ્યા છે, મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ. ધીરે ધીરે બધા જોડાઈ રહ્યા છે. ઓકે, તો श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वे पार्टिसिपेंट्स ने हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। खूब सरस। આપણે કાલનો અધ્યાય જી ભક્તિ યોગ ખૂબ સરસ રીતે આપણે સમજ્યા અને ભક્તિ યોગમાં આપણને ભગવાને કીધું કે આપણે શું શું કરવું જોઈએ, આપણે શું ન કરી શકીએ તો શું કરવું જોઈએ, એ પછી આપણને કીધું ભગવાને કે આપણે કઈ રીતે આગળ વધવું જોઈએ. તો ખૂબ સરસ રીતે આપણને કાલે ભગવાને ભક્તિ યોગ સમજાવ્યો. 1 થી 6 અધ્યાય જે છે ખૂબ સરસ આપણને ઘરેણા જેવા ભગવાને આપ્યા છે. તો એનું આપણે પાલન, વિધિ વિધાનો જે ભગવાને આપણને આપ્યા એનું પાલન કરવું જોઈએ. અને આપણે ભક્તિ સેવાનો મહત્વ કાલના અધ્યાયમાં ભગવાને આપણને સમજાવી દીધું. તો ભક્તિ વગર ઉદ્ધાર નથી આપણો, એ ભગવાને આપણને બહુ સરસ રીતે કાલના અધ્યાયમાં સમજાવ્યું. આજનો જે અધ્યાય છે, અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. તો હવે કાલે તો અર્જુનજીએ ભગવાનને ઘણા બધા ક્વેશ્ચન કર્યા અને એ બધું પૂછ્યું અને ભગવાને ભક્તિ યોગ સમજાવ્યો. તો હવે ભક્તિ યોગ સમજાવીને પછી અર્જુનજીને એમ થયું કે ભાઈ આ ભક્તિ યોગમાં આગળ તો વધે મનુષ્ય, પણ એ આ પ્રકૃતિને, આ જે પ્રકૃતિના ગુણોને બધામાં જે બદ્ધ થાય છે તો એ બધું કેવી રીતે થાય છે. તો પાછું અર્જુનજી જે છે એ આપણા માટે જ પ્રશ્ન ભગવાનને હવે આજના અધ્યાયમાં પાછા પ્રશ્ન પૂછે છે. અને ખૂબ સરસ રીતે ભગવાન જે છે આજનો અધ્યાય પણ સરસ રીતે જ્ઞાન, હવે જે આ આપણે 2 પડાવ પૂરા કરી લીધા, આપણે કર્મયોગ અને જ્ઞાન ભક્તિ યોગ 2 પડાવ આપણે પૂરા કર્યા. અને ત્રીજો જે હવે આનો પડાવ જે છે એમાં ભગવાન જ્ઞાન યોગ, હવેના જે અધ્યાયો જે છે એને જ્ઞાન યોગ કહેવાય છે. 6 અધ્યાય કે ભગવાને એમાં જ્ઞાન આપ્યું છે કે આપણે આધ્યાત્મિકતા તરફ જવું હોય તો કયા જ્ઞાનની જરૂર છે. એકચ્યુઅલી તો બધું આગળ બી જ્ઞાન ઘણી રીતે આપી દીધું આપણને, ભગવાને સમજાવી દીધું બહુ સરસ રીતે. પણ આ જે જ્ઞાન યોગ જે છે એમાં ભગવાન ડિટેલમાં બધું આપણને સમજાવશે કે આ જ્ઞાન આપણે પ્રેક્ટિકલ લાઈફમાં આપણે ઉતારવું હોય તો આપણે ભક્તિ તો કરવી જરૂરી છે. એ આપણને આગલા અધ્યાયોમાં ભગવાને સમજાવી દીધું અને હવે પછી જ્ઞાન આપે છે કે અર્જુનજીનો પણ જે મોહ દૂર થયો અને એ પછી અર્જુનજી જે છે એ હવે એમની સ્થિર ચેતનામાં આવી ગયા છે
અને એટલા માટે હવે ભગવાને એમને જ્ઞાન આપવાનું સ્ટાર્ટ કર્યું. તો આ પણ એક ખૂબ મહત્વનો પોઈન્ટ છે કે અર્જુનજીનો જેવી રીતે મોહ દૂર થયો, એ પછી જો આપણે પણ ભક્તિ સેવા દ્વારા આપણો પણ મોહ દૂર થાય અને આપણી ભૌતિક ઈચ્છાઓમાંથી આપણે બહાર આવીએ, ત્યારે આ જ્ઞાન જે છે એ આપણે થોડું થોડું એબ્ઝોર્બ કરી શકીએ છીએ. તો આ એક પોઈન્ટ છે. તો ખૂબ સરસ રીતે હવે જે છે પાછા અર્જુનજી જે છે એ પૂછે છે કે પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતિ તુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. અને 2 શ્લોકમાં ઘણા બધા એમને પ્રશ્નો પૂછી લીધા. ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇત્યમિભિધયતે એતદ્યો વેત્તિ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદઃ. તો આનો આપણે ગુજરાતી એક જોઈએ કે ક્ષેત્ર, હવે અહીંયા ભગવાને અર્જુનજીએ 2 શ્લોકમાં અર્જુનજીએ પ્રશ્ન પૂછી લીધા ભગવાનને કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હવે આપણે સમજીએ કે અર્જુનજીએ જે છે ક્ષેત્ર, તો અર્જુનજીએ 6 પ્રશ્નો પૂછ્યા છે. 6 પ્રશ્નોના અધ્યાયમાં જવાબ આપ્યા ભગવાને. અને હવે આપણે જોઈએ કે ક્ષેત્ર, તો હવે આ ક્ષેત્ર શબ્દ શું છે? તો ક્ષેત્ર શબ્દ જે છે અપભ્રંશ થઈને આપણે બોલતા બોલતા કેવું કે બદલાઈ જાય ધીરે ધીરે ઓવર ઓફ પીરિયડ ઓફ ટાઈમ. ધીમે ધીમે એ શબ્દ આખો જુદો થઈ ગયો અને અપભ્રંશ થયો અને ક્ષેત્રમાંથી ખેત્ર થયું અને ખેત્રમાંથી ખેતર થયું. તો આપણે હવે સપોઝ એક સિમ્પલ ઉદાહરણ લઈએ અને એક્ઝામ્પલ લઈએ કે ભાઈ હવે જે ખેતર હોય અને એ ક્યાં આગળ આવેલું છે, એ પછી એની સાઈઝ કેટલી છે, એની જમીન કેવી છે, ફળદ્રુપ છે કે નહીં, એ જમીનમાં ખેતી થઈ શકશે કે નહીં, તો એ બધું જે જ્ઞાન જે હોય એ કોને હોય ખબર? કે ખેતરનો જે એક તો માલિક હોય. ક્ષેત્ર, હવે આપણે ક્ષેત્રનું આ એક આપણે સમજી રહ્યા છીએ કે ક્ષેત્ર એટલે શું. તો એક આપણે સિમ્પલ ઉદાહરણ લેવાનું છે કે આપણે સિમ્પલ એક્ઝામ્પલ સમજી રહ્યા છીએ અત્યારે કે ખેતર જે હોય એ ખેતરનો માલિક હોય એને ખબર હોય કે ભાઈ આટલા વીઘાની મારી જમીન છે કે આટલા ક્ષેત્રફળ જે છે એ મારી જે ખેતરનું જે જમીન જે છે એ આટલા બાય આટલી લાંબી છે ને આટલી પહોળી છે ને એ બધી જે મેજરમેન્ટ ને બધું હોય એ બધું કોને ખબર હોય? કે ભાઈ એ ખેતરનો જે માલિક હોય એને ખબર હોય. અને બીજી જે ખબર હોય એ કોને ખબર હોય? એ કોણ કહેશે? કે કોઈને ખ્યાલ આવે છે કે કોને ખબર હોય? ખેતરનો જે માલિક હોય એને તો ખબર હોય, પણ બીજું કોને ખબર હોય? હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈને કઈ આઈડિયા આવે છે? ગામના તલાટીમાં, પંચાયત તલાટી કે છે ગામમાં. હા, યસ. કોણ બોલ્યું માતાજી? મોહિની. યસ માતાજી, ખૂબ સરસ. તમે આગળ બી આ કરેલા છે ક્લાસીસ અધ્યાય? અમે એકવાર કરેલા છે બેન, બહુ પહેલા કર્યા હતા, પછી ફરી રિપીટ કરું છું. બહુ જ સમય પહેલા કર્યો હતો. હા, ખૂબ સરસ માતાજી. યસ. તો આ તમે જેટલું રિપીટ કરો ને આ બધું જ્ઞાનને આપણે જેમ જેમ વધારે લેતા જઈએ ને એમ આપણને વધારે સમજણ આવતી જાય, આપણામાં એ ભગવાન પ્રત્યે ભાવ આવતો જાય. એટલે જરૂર કરવું જ જોઈએ. નવું જ લાગે છે બેન, પણ એટલી વાર કરું છું. અચ્છા, ખૂબ સરસ. ઓકે. તો બીજું જે એ જમીન કોની છે ને એનું કેટલું મેજરમેન્ટ છે કે શું છે એ બધું કોને ખબર હોય? કે જે આપણે કેવું કે ભાઈ આપણે જમીન લીધી હોય કે આપણે કોઈ ઘર લઈએ કે કોઈ પણ વસ્તુ લઈએ તો એ એક આપણે ચોપડે નોંધાવાનું હોય કે ભાઈ એના એટલે આપણી જે સરકારી જે અધિકારી હોય એ જે અમુક ખાતાનો એ ડિપાર્ટમેન્ટ હોય ત્યાં એ અધિકારી હોય એને ખબર હોય કે ભાઈ આ જમીન જે છે આ વ્યક્તિની છે અને એ જે જમીનનું ફળદ્રુપતા કેટલી છે કે જે જમીનનું મેજરમેન્ટ છે એ બધું એ જે ડિપાર્ટમેન્ટ હોય એમાં જે અધિકારી હોય એને ખબર હોય. કે એટલે અત્યારે તો કેવું કે ડેટાબેઝ આવી ગયો કે ભાઈ એક ક્લિક દબાવો કોમ્પ્યુટરમાં એટલે બધું ખુલી જાય અને એ ડેટાબેઝ આપણને ખબર પડી જાય. એવી રીતે હવે તો બધી જે ટેકનોલોજી છે બહુ આગળ આવી ગઈ,
પણ એ જે ઇન્ફોર્મેશન જે બધી હોય એ બે જણાને ખબર હોય કે ભાઈ એક જે ખેતરનો માલિક હોય અને બીજો જે આવી રીતે અધિકારી હોય એને ખબર હોય. તો હવે એક આ સિમ્પલ આપણને ઉદાહરણ છે, એટલે ટોટલ બે જણાને ખબર હોય. તો ક્ષેત્ર એટલે શું કે ક્ષેત્ર એટલે કે જગ્યા, અને બીજું છે ક્ષેત્રજ્ઞ એટલે કે એ જગ્યાનો જાણકાર. તો આપણે આપણને 12મા અધ્યાયમાં સરસ ભક્તિ યોગ વિશે ભગવાને કીધું ને અમૃત જેવું જ્ઞાન આપણે લઈ લીધું. તો હવે આપણને એમ થાય કે ભાઈ હવે આગળ ભગવાને શું જ્ઞાન આપવાનું બાકી રહ્યું છે. હવે આટલું ભક્તિ વિશે કહી દીધું, આટલું બધું ભગવાને કહી દીધું, તો હવે આ બધી જ્ઞાનની શું જરૂર છે. હવે તો પછી આ અધ્યાય કેમ લંબાય છે. તો આપણને એમ થાય કે એટલે ભગવાને શું કીધું કે ભાઈ ખાલી ભક્તિ કરું તો પણ ન ચાલે. જ્ઞાન એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય થવો જોઈએ. એટલા માટે હવે ભગવાન આપણને જ્ઞાન આપી રહ્યા છે. તો હવે જે પ્યોર જ્ઞાન ભગવાન આપે છે આપણને, તો બેઝિક ઇન્ફોર્મેશન જો આપણી પાસે હોય, તો આપણી પાસે જો આ ફંડામેન્ટલ નોલેજ હોય, તો આપણે સાધનામાં, આપણી ભક્તિમાં આપણે દ્રઢ રહી શકીએ. એટલા માટે હવે ભગવાન આપણને આપણા જીવનમાં જો પ્રશ્નો ઉભા થાય કે કંઈ પણ આપણી એવી મુશ્કેલી હોય, તો આપણી પાસે આ જ્ઞાન હશે તો આપણે એમાંથી બહાર નીકળી શકીશું. એટલે મેં કીધું ને કે ભાઈ કર્મ, જ્ઞાન અને ભક્તિ ત્રણનો સમન્વય થવો જોઈએ આપણા જીવનમાં. તો આપણે આપણું જીવન જે છે વ્યવસ્થિત રીતે આપણે જીવી શકીએ અને આપણે આપણા જીવનને બેલેન્સ કરી શકીએ. તો એક આ ખૂબ જ મહત્વનો અહીંયા, એટલે આ ભગવાને એમના શબ્દોમાં આપણને કહેલું છે. એટલે આપણે જે કહેવાય કે ભાઈ ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનારો. હવે શરીરને જાણનારો કોણ છે? તો શરીર એટલે આપણું શરીર. તમે ને હું કોઈ પણ હોય તો તમારા શરીરને તમે જ જાણતા હોય. હવે તમને માથું દુખે કે તમને તાવ આવ્યો, તો એ તમારા શરીરને કે તમને ખબર પડી, બીજા સામેવાળાને ખબર ન પડે કે તમને માથું દુખે છે. બરાબર? હવે આપણે ક્ષેત્ર થયા એટલે શરીર, અને ક્ષેત્રજ્ઞ. હવે ક્ષેત્રજ્ઞ એટલે આપણે જીવ એટલે જીવાત્મા. તો ક્ષેત્રજ્ઞ એટલે જીવાત્મા, એટલે આપણને આપણા શરીરની ખબર છે, એટલે આપણે ક્ષેત્રજ્ઞ થયા. અને બીજું કોણ ક્ષેત્રજ્ઞ એટલે કોણ? હરે કૃષ્ણ. બીજું કોણ છે? આપણા શરીરને જાણનારા કોણ છે બીજું? ભગવાન. યસ, ખૂબ સરસ, શ્રી કૃષ્ણ. તો એટલે બધા જ ખેતરના માલિક કોણ છે? શ્રી કૃષ્ણ છે. એટલે બધા જ જીવો, જે બધા શરીરોને જાણનારા કોણ છે? ભગવાન છે. આપણે ખાલી આપણા શરીરને જાણતા હોઈએ છીએ, પણ બીજા બધા જે પણ સજીવો જે છે એ બધાને જાણનારા કોણ છે? ભગવાન છે. તો આ રીતે એક આપણે અહીંયા સમજવાનું છે કે ભગવાને પહેલા બી કહી દીધું કે પરમાત્મા રૂપે હું બધાના શરીરમાં રહેલો છું. એ પછી બધા ભગવાને કીધું કે અહમ બીજ પ્રદા પિતા, કે હું જ બીજ આપનારો પિતા છું. એટલે આપણે જે પ્રકૃતિ, એટલે પ્રકૃતિ દ્વારા આપણને પ્રકૃતિના ગુણો દ્વારા આપણને શરીર મળે છે, પ્રકૃતિ દ્વારા આપણને શરીર મળે છે. એને એટલે અહીં જે આપણે સમજવાનું જે છે એ છે કે બધા જ ખેતરના માલિક એટલે કે બધા જ શરીરોના જે જાણનાર જે છે એ ભગવાન છે. આપણે પણ જીવ છીએ, આપણે પણ આપણા શરીરને જાણીએ છીએ, અને આપણે જ આપણું શરીર પણ છીએ, અને આપણે આપણા શરીરને જાણનારા પણ છીએ. પણ ક્ષેત્રજ્ઞ બે છે કે ભાઈ આપણે જીવ અને ભગવાન, એટલે એ રીતે. તો આ રીતે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ આ ખૂબ અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાન આપણને સમજાવે છે. હવે આપણે અહીંયા બાજુમાં તમે અહીંયા જોઈ રહ્યા છો કે આ ધ સોલ એટલે કે આત્મા. એ પછી છે આ ધ સટલ બોડી. સટલ બોડી એટલે કે જે સૂક્ષ્મ, જે મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ સૂક્ષ્મ શરીર કહેવાય. અને આ જે છે કે ધ ગ્રોસ બોડી એટલે આપણું જે પણ જે હાડકા માંસ થી બનેલું જે આપણું શરીર જે છે એને સ્થૂળ શરીર કહેવાય. અને જે શટલ બોડી છે, જે મિડલમાં જે છે એ સટલ બોડી એટલે કે સૂક્ષ્મ શરીર. તો સૂક્ષ્મ શરીર એટલે કે મન, બુદ્ધિ અને અહંકાર. અને આ જે છે ગ્રોસ બોડી એટલે આપણું જે
હાડકા માંસ આપણું જે શરીર જે છે એ કેટલા તત્વોમાંથી બનેલું છે? હરે કૃષ્ણ. આપણું શરીર શેનું બનેલું છે? 5 તત્વોથી પાંચ તત્વોથી યસ. હા, હું ક્વેશ્ચન પૂછું ને તો તમારે બધાએ અનમ્યુટ કરીને બોલવાનું, એટલે મને ખ્યાલ આવે કે બધા બોલે. મને ખબર પડે છે અહીંયા કે કોણ કોણ બોલી રહ્યું છે, એટલે મને આનંદ થાય કે નહીં આટલા બધાને ખબર છે, આપણે આટલું બધું જાણ્યું અત્યાર સુધી. તમે અત્યારે દ્રઢ નિશ્ચય કરીને 13મા અધ્યાય સુધી પણ આવ્યા, 18 અધ્યાય પૂરા કરશો એટલે આ આપણા સુકૃતિ છે, ભગવાનની કૃપા થઈ કહેવાય આપણા ઉપર. તો આ રીતે આપણે એક સમજવાનું છે કે આપણા શરીરને જાણનારા ભગવાન પણ છે, અને એ પરમાત્મા તરીકે આપણી અંદર બિરાજમાન છે, અને એ સાક્ષી રૂપે અને પરમિશન બેઉ. એટલે સાક્ષી એટલે કે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ તેનો ધ્યાન પણ રાખી રહ્યા છે, એટલે જોયે છે, અને બીજું છે કે પરમિશન આપે છે. તો પરમિશન એટલે કે આપણને જે કંઈ પણ કરવાની ઈચ્છા હોય એમાં ભગવાન પરમિશન આપે છે. તો હવે આ જે એક આપણે રિલેશનશિપ માટે જોઈએ તો ભગવાન સાથેનો આપણો સંબંધ તો ગાઢ ઓલવેઝ થવો જ જોઈએ, અને ઓલવેઝ આપણે રિલેશનશિપ આપણો જે સંબંધ હોય એ કેવી રીતે બંધાય કે ભાઈ બે બાજુ સામ સામે જો સ્વતંત્રતા આપીએ એકબીજાને આપણે, તો આપણો જે રિલેશન છે એ સચવાય. નહીં તો હવે સપોઝ એવું થાય કે હવે પ્રેમી પંખીડાઓ હોય અને એ પછી કોઈ એક જણ બહુ ડોમિનેટ કરતું હોય તો એ પછી બધો જે સંબંધ હોય એ એક આગળ ચાલતો ન હોય. એવી રીતે જ આપણે હસબન્ડ વાઈફમાં બી જોઈ લઈએ. તો એ રીતે જો એકબીજાને ડોમિનેટ થવા જઈએ તો પણ એ સંબંધ આગળ બહુ વધતો નથી. તો એ જ રીતે આપણે ભગવાન સાથેનો બી સંબંધ જોઈએ તો ભગવાન પણ આપણને સ્વતંત્રતા આપે છે કે તારે જે કરવું હોય એ કર. ભગવાન એવી સ્વતંત્રતા આપે છે, પણ પછી એ ઉપર ધ્યાન પણ રાખે છે સાક્ષી તરીકે કે આપણે શું કરી રહ્યા છીએ. તો પણ આ સ્વતંત્રતાનો એકચ્યુઅલી આપણે દુરુપયોગ કરીએ છીએ, પણ એ દુરુપયોગ શેના દ્વારા થતો હોય છે? પ્રકૃતિના 3 ગુણો દ્વારા. એટલે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ એ આપણે પ્રકૃતિના ગુણો દ્વારા કરીએ છીએ. એટલે કાલનો અધ્યાય પણ ખૂબ સરસ છે, પ્રકૃતિના ગુણોને આપણે બહુ સરસ રીતે સમજીશું. તો આપણે અત્યારે આ આગળ જઈએ પાછું. હવે જે ભગવાન જે હવે પહેલું જે છે પ્રકૃતિ, તો પ્રકૃતિ શું છે? તો પ્રકૃતિ એટલે અર્જુન કે છે કે પ્રકૃતિ શું છે? તો ભગવાન કે છે ભૌતિક પ્રકૃતિ એટલે જેના 3 ગુણો હોય, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એ આપણે કાલે બહુ ડિટેલમાં જોઈશું. પણ આ જે પ્રકૃતિ જે છે એ 3 ગુણો દ્વારા રચાયેલી હોય છે, અને પ્રકૃતિ એટલે આપણે જ્યાં અત્યારે રહી રહ્યા છીએ કે જે ભૌતિક જગત, મટીરિયલ વર્લ્ડ, એને ભૌતિક પ્રકૃતિ. અને ભૌતિક પ્રકૃતિનું સર્જન ભગવાને આપણા માટે, આપણને સરળતા રહે અને આપણે સારી રીતે ભગવાનને પામી શકીએ એના માટે આ પ્રકૃતિનું સર્જન કર્યું છે ભગવાને. તો હવે જોઈએ પુરુષ. પુરુષ એટલે કે ભોગતા. ભોગતા કોણ છે? હવે આપણે એક પુરુષ એટલે કે ભોગતા એટલે ભોગવનાર. આપણે એ લઈએ કે ભોગતા એટલે ભોગવનાર. તો ભોગવનાર કોણ કોણ છે? એક આપણે જીવ. તો એ જીવ પણ ભોગતા એટલે આપણે આ જે સંસારમાં રહીને આપણે જે ભોગો ભોગવીએ છીએ એટલે આપણે ભોગતા થયા. પણ અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. તો પુરુષ કોણ છે? ભગવાન. પરમ પુરુષ કીધા છે. પરમ બ્રહ્મ, પરમ ધામ, જે આપણે એક શ્લોક આવ્યો હતો. તો ભગવાન કેવા છે? પરમ પુરુષ. પુરુષોમાં ઉત્તમ એટલે પુરુષોત્તમ, અને કેવા છે? પૂર્ણ છે. તો આ રીતે અહીંયા જે ભગવાને કીધું કે પુરુષ એટલે અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. હવે આપણે ઘરમાં જોઈએ કે ભાઈ આપણા કોઈ વડીલ હોય, દાદા હોય, નાના હોય, તો એ બધા કેવું કે આમ કુટુંબને જોઈને કેવા આનંદ માણતા હોય કે ભાઈ મારા દીકરા દીકરીઓ, મારા પૌત્રો, અને એનો આનંદ લેતા હોય. તો એવી રીતે ભગવાન પણ જે છે એમના આનંદ માટે થઈ અને આપણે બધાની રચના કરેલી અને આપણને બધાને બનાવેલા. પણ આપણે ત્યાં પણ ભગવાનની સાથે પણ આપણે બધાએ ઈર્ષા કરી. આપણે જે પહેલા અધ્યાયોમાં સમજી ગયા છે કે ઈર્ષા, દ્વેષ અને જે અમુક સ્વતંત્રતાની આપણે માલિકીનો ભાવ રાખ્યો કે ભાઈ મારે પણ ભોગવવું છે, મારે પણ કંઈક કંટ્રોલ કરવું છે, અને મારે પણ કંઈક એટલે કે જે પ્રકૃતિ ઉપર જે પ્રભુત્વ કહેવાય કે એ કરવું છે. એના માટે થઈ અને આપણે બધા અહીંયા છીએ. તો એટલે આજે પુરુષ અને ભોગતા એટલે આપણે એક શ્લોક આપણે ઘણીવાર રિપીટ કર્યો છે. કયો છે? હરે કૃષ્ણ. કે ભગવાને કીધું કે હું પરમ ભોગતા છું, હું યજ્ઞનો સ્વામી છું.
સર્વલોક યજ્ઞ મહેશ્વરમ. યજ્ઞ શિષ્ટાસી ને સંતો વાળો. ના, આપણે ના, શાંતિ ના. ફોર્મ્યુલા, શાંતિ ફોર્મ્યુલા કયો છે શ્લોક? શાંતિ ફોર્મ્યુલા. 5માં સર્વલોક મહેશ્વરમ. યસ 29 નો. યસ. 29મો છે. હા હા, કોઈ બોલી લો. ચલો, સરસ. ફર્સ્ટ કોણ બોલતું હતું? હરે કૃષ્ણ. 5.29. હરે કૃષ્ણ. કોણ બોલી રહ્યું છે? ઓકે. સર્વલોક મહેશ્વરમ. ભગવાને કીધું તું હું યજ્ઞ. હરે કૃષ્ણ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. યસ. તો ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. તો આ શાંતિ ફોર્મ્યુલા છે અને આજકાલ બધાને આ શાંતિ ફોર્મ્યુલાની બહુ જરૂર છે કે ઘણા બધાના મોઢે આપણે સાંભળ્યું છે કે શાંતિ નથી જીવનમાં, ઘણું બધું આપ્યું, ઘણું બધું છે પણ શાંતિ નથી, શાંતિ નથી. અને આ જે છે એ ખૂબ જ ઉપયોગી છે આ શ્લોકને વારે વારે મમરાવાનું. અને એમાં ભગવાને કીધું હતું કે સુહૃદમ સર્વભૂતાનામ, હું બધા જીવોનો મિત્ર છું અને જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, જો મને મારામાં મન એકાગ્ર કરીશું તો શાંતિને પામશો. તો આ રીતે આપણે આને ફોલો કરવાનું છે. પુરુષ તો હવે એકવાર મેં તમને પહેલા પણ કહી દીધું કે મીરાબાઈ જે છે કીર્તન દ્વારા ભગવાનની ભક્તિ કરતા હતા. અને મીરાબાઈ એકવાર એક સંતને વૃંદાવનમાં મળવા માટે જાય છે અને સંત જે છે ના પાડે છે અને અંદર ચિઠ્ઠી મોકલાવે છે કે ભાઈ હું મળવા આવી છું. તો સંત ના પાડે છે કે હું કોઈ સ્ત્રીને મળતો નથી. તો જે મીરાબાઈ જે છે એ પાછી ચિઠ્ઠી લખીને મોકલાવે છે અને એ ચિઠ્ઠી લખીને અંદર મોકલાવે છે. સંત વાંચે છે અને સંત દોડતા મળવા માટે મીરાબાઈને આવે છે. અને મીરાબાઈએ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હું કૃષ્ણ સિવાય કોઈ પુરુષને જાણતી નથી. તો ખૂબ સુંદર જવાબ મીરાબાઈએ પણ ત્યારે આપેલો. તો પુરુષ એટલે ભોગતા, એટલે પરમ પુરુષ જે છે અલ્ટિમેટ એન્જોયર ભગવાન જ છે. આ આપણે માઇન્ડમાં બેસાડી દેવાનું છે. આપણે અને ભગવાન, આપણે ભગવાન છીએ નહીં, આપણે ભગવાનના અંશ છીએ. આપણે અગ્નિ અને અગ્નિના તણખલાનું આપણે ઉદાહરણ પણ જોયેલું. એટલે અત્યારે જે બધા કોન્સેપ્ટ ચાલી રહ્યા છે કે ભાઈ આપણે જ ભગવાન છીએ, આપણે જ ભગવાન છીએ, પણ આપણે જીવાત્માઓ છીએ, ભગવાન ભગવાન છે. તો આ ખૂબ સરસ રીતે સમજી લેવાનું છે કે આપણે અને ભગવાન અલગ જ છીએ અને આદિ અને અનાદિકાળથી અલગ અલગ છીએ. બીજા અધ્યાયમાં પણ આપણને ભગવાને સમજાવી દીધું હતું કે આત્મા પણ અવિનાશી અને શાશ્વત છે. એ પણ ભગવાને બીજા અધ્યાયમાંથી સમજાવી દીધું છે આપણને. તો ખૂબ સરસ આ રીતે. પછી છે કે ક્ષેત્ર. તો ક્ષેત્રમાં એટલે ક્ષેત્રમાંથી ક્ષેત્ર થયું અને ક્ષેત્ર થયું. એ પછી એટલે આપણું શરીર જે છે એ ક્ષેત્ર કહેવાય છે. એટલે આપણને આ જે શરીર એટલે કે આપણને એક જગ્યા, હવે આપણે સપોઝ બીજું એક્ઝામ્પલ લઈએ તો એક કોઈ ચિત્રકાર હોય અને હવે ચિત્રકાર હોય તો એ ચિત્રકાર પોતે એને ડ્રોઈંગ કરેલા જે ચિત્રો હોય એટલે એ બે ચિત્રો થયા. અને એ પછી એ જે ચિત્રો હોય અને એને કોઈ મૂકવાની માટે જગ્યા જોઈએ તો એ કેવું કે ભાઈ એક રૂમમાં રાખે, કેવી રીતે? તો ત્રણ વસ્તુ થઈ. એક પોતે ચિત્રકાર થયો, એ પછી એને ડ્રોઈંગ કરેલા ચિત્રો થયા અને એને મૂકવાની જગ્યા, એટલે ત્રણ વસ્તુ થઈ. તો આપણે કેવું છે કે આપણે શરીર છીએ, પછી આપણે શરીર દ્વારા જે કર્મ કરીએ છીએ એ, અને બીજું જે છે કે આપણને ભગવાને અહીંયા રહેવાની જગ્યા આપી છે. એટલે એ ત્રણ. એટલે એ રીતે એટલે આ શરીર જે છે એ આપણે ખેતર કહેવાય અને શરીર જે છે એ ક્ષેત્ર કહેવાય. એટલે આ રીતે આપણે સમજવાનું છે કે ક્ષેત્ર એટલે શરીર. તો આપણે કોઈ કામ કરવું હોય તો આપણને પણ કોઈ કેવી જગ્યાની જરૂર પડે. તો આપણે આ ક્લાસમાં પણ આપણે એકબીજા બેસીએ છીએ તો આપણે કેવું કે એક જગ્યા એક આપણે ફિક્સ કરેલી હોય કે ભાઈ આપણે અહીંયા બેઠા છીએ ને આપણી એક જગ્યા એક ફિક્સ થઈ ગઈ હોય કે ભાઈ હું અહીંયાથી, તમે તમારી જગ્યાએ ત્યાં બેઠા છો, હું અહીંયા બેઠી છું. તો આ રીતે આપણે એક સમજવાનું છે કે ક્ષેત્ર એટલે શરીર. તો આ રીતે આપણે ક્ષેત્ર, અને તમારા શરીરની તમને ખબર હોય, તમને કઈ પ્રોબ્લેમ થાય શરીરમાં તો તમને ખબર હોય. અને બીજો જે છે કે આપણા શરીરને જાણનારા ભગવાન છે એટલે ક્ષેત્રજ્ઞ. અને આપણે પણ આપણા શરીરને જાણીએ છીએ એટલે આપણે પણ ક્ષેત્રજ્ઞ થયા. તો આ શરીર રૂપે ખેતરને જાણવા વાળા બે જણ છે. કોણ?
આત્મા અને પરમાત્મા. તો આપણે જોયું કે ભાઈ ખેતરના માલિકને ખબર હોય અને બીજું જે અધિકારી હોય એ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં હોય એને ખબર હોય. એટલે કે ક્ષેત્ર એટલે આત્મા અને ક્ષેત્રજ્ઞ એટલે પરમાત્મા. હવે પછી જોઈએ કે જ્ઞાન. તો જ્ઞાન એટલે શું? તો હવે આપણી જે ભૌતિક જે જ્ઞાનની જે વ્યાખ્યા હોય ને એ આપણી અલગ હોય છે. કે જ્ઞાન એટલે કે આપણને ખાલી જે આપણે હવે સપોઝ આપણે ભણ્યા હોઈએ તો આપણે ભણ્યા શેના માટે? કે આપણા જે જીવન વ્યવહારને આપણા શરીરને ચલાવવા માટે થઈ, આપણી શરીરની ઈચ્છાઓ માટે થઈ અને આપણે ભણીએ એને એ પછી ઈચ્છાઓ પૂરી કરવા માટે આપણે પૈસા કમાઈએ અને એ પૈસા કમાવા માટે થઈને આપણે જે આગળ બધું કરતા જઈએ એને આપણે જ્ઞાન કહીએ છીએ. તો એટલે આપણે ઘણીવાર એમ કેવા કે ભાઈ મોટા ડિગ્રીઓ લીધેલા માણસો હોય તો આપણને એમ થાય કે હા કેટલા નોલેજેબલ પર્સન છે, કે ભાઈ એની પાસે કેટલું જ્ઞાન છે, કેટલું બધું જાણે છે, બધા ફિલ્ડનું એ જાણે છે. એટલે આપણી જે વ્યાખ્યા જે છે એ આ છે. પણ હવે સપોઝ કે કોઈ ઇલેક્ટ્રિક વસ્તુઓ ખોલીને કોઈ રિપેર કરી નાખતું હોય, એ પછી કોઈ હવે આપણે બહાર ગાડી લઈને જતા હોય, અચાનક પંચર પડે તો આપણે એ પંચરને કોઈક રિપેર કરી નાખે કે ભાઈ હા મને આવડે છે હું રિપેર કરી નાખું. એ પછી આપણા શરીરને કંઈ તકલીફ થાય તો આપણે ડોક્ટર પાસે ન જઈને ઘણીવાર આપણે આપણી પોતાની જાતને જ ક્યોર કરી નાખીએ છીએ. તો એ પણ આપણને એમ થાય કે હા મને આ આટલું ખબર છે તો હું એ કરી નાખું. એટલે આપણે એને બધું જ્ઞાન સમજીએ છીએ. ઇવન આપણે કે ભાઈ હવે સાયન્ટિસ્ટો છે કે ભાઈ તત્વજ્ઞાનીઓ કે ભાઈ જે પણ હોય તો એ કેવું કે ભાઈ બધું નોલેજ બધી બુક્સ લખે કે કોઈને એવું લખવાની આદત હોય તો એ લખે એટલે એમાં કોઈ જ્ઞાન આપે કે ભાઈ કેવી રીતે આપણે રહેવું જોઈએ ને કેવી રીતે આપણે જીવન ચલાવવું જોઈએ ને. એટલે આ બધું એ પછી આપણે સાયન્ટિસ્ટો જોઈએ તો સાયન્ટિસ્ટો છે કે ભાઈ પ્લેન બનાવે ને મિસાઇલ્સ ને સેટેલાઇટની ડિઝાઇન કરે ને કેટલી આપણે જાતની બધી અત્યારે તો શોધો બધી જે નવી થઈ રહી છે, ટેકનોલોજીમાં પણ એટલી બધી શોધો થઈ રહી છે. તો આ રીતે આપણી જે વ્યાખ્યા છે આ બધું જ્ઞાનની વ્યાખ્યા આ રીતે છે કે આ બધું જ્ઞાન કહેવાય. પણ એકચ્યુઅલી ખરું જ્ઞાન શું છે? તો ખરું જ્ઞાન જે છે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ એટલે કે આત્મા અને પરમાત્મા એની જે સમજ છે તેને ભગવાને જ્ઞાન કીધું છે. આગળ પણ હજી ભગવાન કહેશે કે જ્ઞાન એટલે શું. અને જ્ઞેયમ, હા આપણે એક આ બધું જે આપણે જ્ઞાન જે છે આપણે ભૌતિક દ્રષ્ટિથી જોતા હોઈએ એ બધા જ્ઞાનને આપણે સ્કિલ કહી શકીએ કે હા એનામાં કેટલી બધી સ્કિલ છે કે આ એ આટલું કરી શકે છે. તો આ એક સ્કિલ એટલે આ આપણે કહી શકીએ. તો એ પછી આવે છે જ્ઞેયમ. તો જ્ઞેયમ એટલે જ્ઞાનનું લક્ષ્ય. તો આ બધા જે નોલેજને આપણે અત્યારે આ બધું જે ભૌતિક જે દ્રષ્ટિથી જે જોતા હોય હવે એ જ્ઞાન જે છે આપણું અહીંયા સુધીનું જ છે કે આ જન્મમાં પતી ગયું એ પછી આપણે પાછું આપણા જે કર્મોના હિસાબથી આપણે પાછા નવા કપડાં પહેરીશું અને એ પછી આપણને પાછું આપણી જેવી ભાવનાઓ હશે એ પ્રમાણે આપણને નવું શરીર મળે છે. પણ આપણે જો ભક્તિ સેવામાં આગળ જઈશું તો આપણને આ જ્ઞાન એટલે જે સાચું જ્ઞાન છે એ શું છે કે પરમાત્મા કોણ છે એ આપણને ખબર પડે. એ પછી હું કોણ છું એ ખબર પડે. એ પછી આપણે કે મારો અને પરમાત્મા એટલે કે આપણો ને ભગવાનનો સંબંધ શું છે એ આપણને ખબર પડે. અને મારે શું કરવાનું છે એ આપણને ખબર પડે તો એને જ્ઞાન કહેવાય. જ્ઞેયમ એટલે આપણું જ્ઞાનનું લક્ષ્ય એ હોવું જોઈએ. તો આ બધું ભગવાને કીધું છે કે આને જ્ઞાન કહેવાય. અને એ કેવી રીતે આવે તો એ પણ ભગવાન કહેશે કે આગળ સમજાવશે આપણને. તો આખું જીવન જે છે તે મૃત્યુની પરીક્ષાની તૈયારી છે અને આપણે એવું જીવન જીવીએ કે મૃત્યુની પરીક્ષામાં આપણે પાસ થઈ શકીએ. તો આ રીતે આપણે ખૂબ સરસ રીતે ક્ષેત્રજ્ઞ અને આ જે જ્ઞાન જ્ઞેયમ એ બધાને આપણે જાણવું જોઈએ. તો આ રીતે ખૂબ સરસ ભગવાન હજી આગળ આપણને ઘણું બધું સમજાવશે. તો આપણું જે શરીર છે એ 5 તત્વોથી બનેલું છે. 5 તત્વોમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તો આ 5 તત્વોને પહેલા પણ ભગવાને આપણને 7મા અધ્યાયમાં આપણને સમજાવી દીધું હતું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો આ શક્તિઓ દ્વારા આપણું શરીર બનેલું છે
અને ભગવાને આપણને આ શરીર આપી અને આપણને કર્મ કરવાની સ્વતંત્રતા આપી છે અને એ કર્મ દ્વારા એ પછી સ્વતંત્રતા આપી છે આપણને. પહેલા બી કીધું એટલે આપણને શું થયું કે આપણે પણ આપણે શરીરના માલિક તો છે જ નહીં, એ પણ ભગવાને આપ્યું છે આપણને. પણ આપણને અહીંયા એક જગ્યા બનાવી આપી છે ભગવાને શરીર આપીને કે આપણે કર્મ કરીએ છીએ. અને આ રીતે શ્લોક હતો, ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિયમ મે ભિન્ન પ્રકૃતિ રષ્ટદા. આપણ એ એટલે એ આ જે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ જે છે એ ભગવાનની શક્તિ છે. એ આપણે 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં આપણે સમજેલા. એ પછી એ ભગવાને કહી દીધું તું હું પાણીનો સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. એ પણ ભગવાને આપણને કહ્યું હતું. તો આપણે પણ આ જે ભૌતિક જગત છે એમાં આપણને શરીર ભગવાને આપી અને આપણને કર્મ કરવાની જગ્યા આપી છે. અને આ આખું જે અધ્યાય જે છે એમાં ખૂબ સરસ ભગવાને જ્ઞાન આપ્યું છે. આપણે ધીરે ધીરે આ ઘણીવાર આપણને એમ લાગશે કે થોડું હેવી લાગે, પણ ધીરે ધીરે પછી તમે ભગવદ્ ગીતા વાંચશો કે એ બધું કરશો ને ધીરે ધીરે તમને બધું આ બધું ખૂબ સરસ રીતે સમજાતું જશે. એ પછી ત્રીજો જે શ્લોક છે એમાં ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોર જ્ઞાનમ યત જ્ઞાનમ મતમ મમ. એ જાણવું જોઈએ કે સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. એ મારું મંતવ્ય છે. ભગવાને અહીંયા કીધું કે એ જાણવું, ભગવાને કીધું હે ભારત એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. એટલે જો ભગવાન પરમાત્મા રૂપે અહીંયા ભગવાને પાછું અલ્ટિમેટ સાઈન આપી દીધી છે આપણને, પેપર ઉપર સાઈન કરી નાખી કે આ શરીરનો સર્વ શરીરનો જ્ઞાતા હું છું. ભગવાને કીધું કે અને સર્વ શરીર એટલે કે કોઈ પણ જે ભગવાને 84 લાખ યોનિઓ બનાવી છે એ બધાના આવી ગયા. હા, એવું નહીં કે ખાલી મનુષ્યોના. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. તો આના જ્ઞાતા શરીરના જ્ઞાતા કોણ થયા? ભગવાન શ્રી કૃષ્ણ. તો એમને જાણવા એને જ્ઞાન કહેવામાં આવે છે. જો ભગવાને અહીંયા શું કહી દીધું આપણને સરસ રીતે સમજાવી દીધું કે મને જાણવું એને જ જ્ઞાન છે, એને જ હું જ્ઞાન કહી રહ્યો છું. તો આપણે અહીંયા 3 આપણી અવસ્થાઓ હોય છે, એક જાગૃત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા. તો હવે આ જે જાગ્રત અવસ્થામાં આપણે કર્મ કરતા હોઈએ છીએ એ પછી છે કે સુષુપ્ત અવસ્થા. હવે સુષુપ્ત અવસ્થા એટલે આપણે જ્યારે નિદ્રામાં હોઈએ અને નિદ્રામાં હોઈને અને પછી આપણને ઘણીવાર આપણે આખા દિવસમાં જે કર્મ કરેલા હોય એ પ્રમાણે આપણને ઘણીવાર સપના પણ આવતા હોય છે. આપણે સપોઝ ભૌતિક ઈચ્છાઓ ઘણી કરતા હોઈએ કે ભાઈ મને આ જોઈએ પેલું જોઈએ, તો એ પ્રમાણે આપણને એ બધા સપનામાં પણ આવતું હોય છે કે મારે આ કરી લેવું છે, પેલું કરી લેવું છે. તો વ્યક્તિ કંઈ પણ કાર્ય કરતો હોય ત્યારે પરમાત્મા છે તે ઉપદ્રષ્ટા અને અનુમંતા છે, એટલે સાક્ષી અને પરમિશન છે. એટલે એવું નહીં કે આપણે નિદ્રામાં છીએ એટલે પરમેશ્વર જે છે એ આપણામાં આપણું ધ્યાન નથી રાખતા કે, પણ આપણે નિદ્રા અવસ્થા તો કેવી છે કે આપણને ખબર જ ન હોય કે નિદ્રા અવસ્થામાં શું થયું ને આપણે ક્યાં હતા. આપણે કે નહીં કે આમ મૃત્યુ અવસ્થા હોય એવું થઈ જાય. આપણે જ્યારે સવારે જાગીએ ત્યારે જ આપણને ખબર પડે કે આપણે હા એકદમ નિદ્રા અવસ્થામાં આપણને ક્યાંય આપણને ખબર જ ન હોય કે શું થઈ રહ્યું છે. આપણું મન જે છે સ્વપ્ન એટલે કે આપણે ઊંઘતા હોઈએ ત્યારે પણ ઊંઘ આવતી નથી, પણ ઘણા બધા સ્વપ્ન આવતા હોય એને સુષુપ્ત અવસ્થા સ્વપ્ન અવસ્થા, અને સુષુપ્ત એટલે નિદ્રા અવસ્થા, ટોટલી નિદ્રા અવસ્થામાં. એટલે જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા. તો આ જે 3 જે અવસ્થા છે એમાં પણ આપણા જે અંદર શરીરના કાર્યો જે છે એ શરીરની ક્રિયાઓ છે એ બધી ચાલતી જ હોય છે, પણ એને ચલાવવા વાળો કોણ છે? તો એ પણ ભગવાન છે. તો એ ભગવાન દ્વારા આપણે ચાલતી હોય છે. હરે કૃષ્ણ. તો આપણી શરીરની ક્રિયાઓ કઈ કઈ ચાલતી હોય છે? શરીરની ક્રિયાઓ આપણી કઈ કઈ થતી હોય છે અંદર શરીરમાં? 3 અવસ્થા, જે જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા. 3 જાગ્રતમાં આપણે કર્મ કરતા હોય, સ્વપ્ન અવસ્થામાં આપણે નિદ્રા અવસ્થામાં હોઈએ, પણ સ્વપ્ન કે આપણું મન જે છે એ ચાલતું હોય. આપણને ખબર ઘણીવાર ન પડતી હોય, એ સવારે ઉઠીએ ત્યારે આપણને આમ યાદ આવે કે હા મને આ સ્વપ્ન આવેલું. એ પછી એટલે એવી યાદ આપણને આવતી જાય ધીરે ધીરે. એ પછી સુષુપ્ત અવસ્થામાં આપણે ટોટલી નિદ્રા અવસ્થામાં હોઈએ
કે આપણને કોઈ જ વસ્તુની ખબર ન હોય. હરે કૃષ્ણ. યસ, કોઈ હેન્ડ રેઝ કરેલો. આપણી શરીરની ક્રિયાઓ આપણી અંદર કઈ કઈ ચાલતી હોય છે? ફર્સ્ટ શ્વાસ લેવાનું કાર્ય ઓટોમેટિક ચાલતું હોય શ્વાસોશ્વાસ. છે. યસ. ચયાપચય, પાચન ક્રિયા. યસ. બીજું ઘણી શરીરમાં બધી ક્રિયાઓ. આમાં તો બધાના હાથ ઉઠી જવા જોઈએ કે શરીરની ક્રિયાઓ આપણી અંદર કઈ કઈ ચાલતી હોય છે. ઘણી બધી ક્રિયાઓ આપણી તો ચાલતી હોય છે. કેટલું હરે બધું થતું હોય કૃષ્ણ. છે શરીરની અંદર અંદર. યસ, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્વસન તંત્ર. યસ, સ્વતંત્ર. હા, શ્વસન. પછી બીજું શું ચાલી રહ્યું હોય છે આપણી શરીરની અંદર? પાચન તંત્ર. પાચન તંત્ર. યસ. બીજું શ્વાસોશ્વાસ. શ્વાસોશ્વાસ. લોહીનું પરિભ્રમણ થતું હોય. પછી આપણે ખોરાક ખાઈએ તો એનું પાચન પણ થઈ જાય. ક્યારે લોહી બને છે, ક્યારે એ માંસમાં રૂપાંતર થાય છે, ક્યારે આપણા હાડકા બને છે, આપણને કઈ ખબર છે? નથી ખબર. આપણે તો ખાલી જે આપણો જીભનો ટેસ્ટ માટે આપણે ખાઈ લેતા હોઈએ છીએ. તો આ જે છે ભગવાન ત્યારે પણ કેવું ભગવાને કીધું તું કે ભાઈ મન પણ હું છું અને અગ્નિ, જઠરાગ્નિમાં અગ્નિ હું છું. ભગવાને કીધું તું અગ્નિ પણ હું છું. તો જઠરાગ્નિમાં આપણને જે અગ્નિ આપેલો છે ભગવાને, તો ખાવાનું કોણ પચાવે છે? ભગવાન પચાવે છે. અને આ અગ્નિ જો મંદ પડી જાય તો આપણે ડોક્ટર પાસે જવું પડે છે કે ભાઈ ભૂખ નથી લાગતી, મારો અગ્નિ મંદ પડી ગયો છે, ભાઈ હવે કંઈક ક્યોર કરો. તો આ રીતે આપણો અગ્નિ મંદ પડે છે. તો આ શેના લીધે? ભગવાન જે પરમાત્મા છે એ બધું આપણી બોડીનું કાર્ય જે છે એનું ધ્યાન રાખતા હોય છે. તો આ રીતે એટલે આ એ જે છે શરીરની જે બધી આપણી અવસ્થાઓ છે. હરે કૃષ્ણ. કોઈ હેન્ડ રેઝ કરેલો માતાજીએ? હરે કૃષ્ણ. ઓકે, આગળ જોઈએ. તો આ શ્લોકમાં ખૂબ સરસ રીતે ભગવાને આપણને સમજાવી જોયું કે ભાઈ આ અવસ્થાઓમાં પણ હું તારું ધ્યાન રાખું છું. એ પછી આવે છે કે એ જે શરીરની અવસ્થાઓ છે એવી રીતે આ જે અવસ્થાઓ છે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય અને વિજ્ઞાનમય અને આનંદમય કોષ. તો આ પણ આપણી એક શરીરની અવસ્થાઓ છે. તો આપણે અન્નમય કોષ આપણે જોઈએ તો અન્નમય કોષમાં આપણે કે આ તો બધાને લગભગ ખબર હશે કે આ ભણવામાં પણ આપણને આવતું હતું. હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે? અન્નમય કોષ એટલે અન્ન, ફૂડ. હા, ફૂડ. યસ. પ્રાણમય એટલે શ્વાસ લેવો. પ્રાણ, યસ. પ્રાણ. યસ. મનોમય માઇન્ડ. માઇન્ડ. યસ, આ બરાબર છે. વિજ્ઞાનમય એટલે શું? ઇન્ટ્યુશન થાય ને, જે શું કહેવાય એને વર્ડ, કલ્પના, જે કાલ્પનિક બધું કરતા હોય ને આપણે. બરાબર છે. ઇન્ટ્યુશન જેવું કે આપણને. યસ, ખૂબ સરસ. યસ. હા, બરાબર છે. ઓકે, આપણે આગળ જઈએ. તો અન્નમય કોષ એટલે આ બધી છે ને આપણી શરીરની અવસ્થાઓ છે કે આપણે જો આપણા વડવાઓ, આપણા વડીલો આપણને કહેતા કે જેવું અન્ન એવું મન, એવું આપણને કહેતા. યાદ આવે છે? બધાને લગભગ ખબર જ હશે કે આવું આપણા વડીલો પણ આપણને સમજાવતા કે આપણે અન્ન જે છે, અત્યારે તો બધા હોટલ, રેસ્ટોરન્ટ બધા બહુ વધી ગયા. બધાના મન બગાડવાના ક્યારથી સ્ટાર્ટ થયા કે આપણે બહુ બહારનું ખાતા થયા. પછી લેડીઝ ઘરની બહાર નીકળતી થઈ, કામ કરતી થઈ, એટલે ઘરમાં જે છે કે આપણે મહારાજ રાખતા થયા ને એ બધું. આપણે પહેલા તો કેવી ઘરમાં જે સ્ત્રીઓ હોય એ સરસ રીતે ભગવાનનું નામ બોલીને આપણે રસોઈ બનાવતી અને એ રીતે. ચલો, આપણે એ ટ્રેક ઉપર નથી જવું, આપણે બીજા ટ્રેક ઉપર જતા રહીશું. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અન્ન એવો ઓળકાર. હા, અન્ન એવો ઓળકાર. યસ, ખૂબ સરસ પ્રભુ. ઓકે, તો આ જે છે અન્નમય કોષ એટલે કે આ બધી આપણી શરીરની અવસ્થાઓ છે. કે અન્નમય એટલે કે ફૂડ, એટલે આપણે આ જે કહેવાય ને કે આખું બેઝિક લેવલ ઓફ લાઈફ. એટલે કેવું કે આપણને એમ એટલે માણસને ખોરાક જ દેખાતો હોય કે ભાઈ ખાવામાંથી એટલે આમ ઘણાને કેવું કે ફૂડ પ્રત્યે આમ એકદમ આસક્તિ હોય કે ભાઈ આપણે ઘણીવાર કે આપણે કેવું કે આપણે ખાવા માટે જ જીવતા હોઈએ એવી રીતનું. એટલે ઘણા એવા હોય કે બે ટાઈમ બસ જમવાનું મળી ગયું અને એનાથી આગળ જવાનું, એટલે આના સિવાય કઈ બીજું છે જ નહીં એમ. આના સિવાય જીવન છે જ નહીં. એટલે આ રીતે એટલે બીજી બધી સગવડો હોય એનાથી આગળ વિચારવાનું જ ન હોય એમ કે ભાઈ ખાવા માટે જ આપણે
કે મને 2 ટાઈમ ભોજન મળી જાય છે એટલે બસ પતી ગયું એમ. એટલે એ અન્નમય એટલે ખાલી એને ખાવાનું જ દેખાતું હોય કે ભાઈ, એટલે આ જે છે ગુણ એ તમો ગુણમાં આવે. તો આ રીતે તમો એટલે ફૂડ જે છે એ બહુ મોટો એકચ્યુઅલી ફૂડ મોટો પાર્ટ ભજવતો હોય કે ભાઈ આપણી શરીરની ભૂખ સંતોષવા માટે આપણે ખાવું જોઈએ અને કેવું ખાવું જોઈએ, કેવો આહાર લેવો જોઈએ, એ પણ ભગવાને આગળના અધ્યાયોમાં બધું સમજાવ્યું છે. પણ આ જે કહેવાય ને કે ભાઈ એક બીજી છે પ્રાણમય અવસ્થા. એટલે કે પ્રાણમય અવસ્થામાં એટલે એનાથી થોડા આપણે ઉપર આવીએ તો કે ભલે ખાલી ખાવાનું મળી ગયું, હવે એ પણ મળી ગયું ને આપણે 2 ટાઈમ સરસ રીતે ખાવા પીવાનું મળી જાય છે ને, પણ એનાથી આગળ જો આપણે વિચારીએ તો આપણે એમ વિચારીએ કે ભાઈ લાઈફની સેફટી કેટલી છે, હવે ભવિષ્ય માટેની ચિંતા થાય, પછી એ લેવલ ઉપર આવવા માટે પછી આપણે બહુ સ્ટ્રગલ કરીએ. મોટા ભાગના લોકો જે છે આપણે આ પ્રાણમય કોષમાં આવી જઈએ. પ્રાણમય એટલે કે આપણે આપણું જે અત્યારે બેઝિક જરૂરિયાતો આપણી પૂરી થઈ ગઈ છે કે ભાઈ આપણને બધું મળી રહે છે, પણ એ પછી આપણી એવી સ્ટ્રગલ હોય કે ભાઈ આપણને હજી આપણી લાઈફની સેફટી, આપણી ભવિષ્યની ચિંતાઓ માટે થઈ અને આપણે આપણી સિક્યોરિટી માટે થઈ અને એ પછી આપણે બહુ સ્ટ્રગલ કરીએ અને એ લેવલથી ઉપર આવવાની કોશિશ કરીએ. એટલે આપણે જે મોસ્ટ ઓફ ધ પોપ્યુલેશન જે છે એટલે રહેવું, ખાવું, પીવું, ઊંઘવું, મજા કરવી અને આપણી લાઈફની ખાલી સિક્યોરિટી જોઈએ એટલે આપણે બેલેન્સ કરીએ બધું, આપણે પૈસાને એવી રીતે ગોઠવણ કરીએ અને એટલે આ રીતે કે ભાઈ એમાંથી આપણે ઉપર આવીએ એટલે માણસને થાય એટલે એ પછી આપણને એમ થાય કે ભાઈ હવે આપણી પાસે બધું જ છે, તો પછી આપણને વિચાર આવે કે ભાઈ આપણે કોણ છીએ ને મારે શું કરવું જોઈએ. એટલે આ આખા જે શરીરના સ્ટેજ હોય ને એ આ છે બધા અલગ અલગ. એટલે એ રીતે આપણે સમજવાના છે આને કે અન્નમય કોષમાં ખાલી ફૂડ અને એના માટે જ વિચાર કે ભાઈ અમુક જે બેઝિક લેવલ જે છે એ આ છે કે ભાઈ ખાવા પીવાનું મળી જાય છે ને હું એના માટે મહેનત કરું છું, મને 2 ટાઈમ ટંક ભોજન મળી જાય છે એટલે બહુ થયું. પછી એનાથી બિયોન્ડ કંઈ વિચારે જ નહીં. એ પછી જો એ બધું મળી ગયું અને આપણી બેઝિક જરૂરિયાતો જે પૂરી થઈ ગઈ પ્રાણમય કોષમાં, તો એ પછી આપણને એમ વિચાર આવે કે ભાઈ હવે આપણને આ બધું તો મળી ગયું છે, હવે આટલા મારી પાસે પૈસા છે, હવે હું આ છું, મારી પાસે પેલું છે, ધન વૈભવ સંપત્તિ છે, અને એ પછી આપણે આપણી લાઈફને સિક્યોર કરવાનું વિચારીએ. એટલે આ મોસ્ટ ઓફ ધી પોપ્યુલેશન આપણે વચ્ચે એમાં હું તમે બધા આવી ગયા કે આપણે આ બધા આ કેટેગરીમાં આવીએ. હવે એ પછી છે આવે જ્ઞાનની અવસ્થા, મનોમય એટલે કે જ્ઞાનની અવસ્થા, મનોમય કોષ. તો આપણે જે ખાવા પીવા ઊંઘવાથી અને આ બધી હવે આપણી પાસે બધું સિક્યોર થઈ ગયું છે, આપણી લાઈફ પણ આપણે પૈસે ટકે આપણે બધું ચલો કરી નાખ્યું છે અને સિક્યોર છીએ. એ પછી આપણને ઘણીવાર પછી એ જિજ્ઞાસા થાય કે ભાઈ હવે આપણી પાસે બધું જ છે અને આપણે ભગવાન કે ભક્તોનો એવો કોઈ સંગ મળે અને એ રીતે પછી આપણે આગળ જઈએ તો આપણને એવી જિજ્ઞાસા થાય, બ્રહ્મ જિજ્ઞાસા કહેવાય ને કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. એટલે કે આપણને ભગવદ્ ગીતા જાણવી છે, વાંચવી છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, અહીંયા મારે શું કરવાનું છે, એટલે કે જ્ઞાનની અવસ્થા. આવી જિજ્ઞાસા થાય ને એટલે આપણું ચર્નિંગ ચાલુ થઈ ગયું છે એવું વિચારવાનું. તો મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એવું આપણને એવી જિજ્ઞાસા થાય કે એટલે એ જ્ઞાનની અવસ્થા કહેવાય મનોમય. એ પછી આવે છે કે વિજ્ઞાનમય. તો જ્યારે આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે, ઘણી ઇન્ક્વાયરી આપણે કરી, એ પછી આપણને આ કોષની ખબર પડી, એ પછી આપણે જોડાયા, આપણે અત્યારે 13 અધ્યાય સુધી આવી ગયા. તો આ બધું જે વિજ્ઞાન આપણને ખબર પડે અને પરમ કૃપાળુ પરમેશ્વરનો અંશ છીએ આપણે, એ આપણને ખબર પડે. મારી શાશ્વત પોઝિશન શું છે એ આપણને ખબર પડે. હું ભગવાનનો સેવક છું અને જ્યારે એમાં આપણે સ્થિર થઈએ ત્યારે શું થાય, આપણને આનંદ આવે. તો આપણે ભગવાનના કામમાં આપણે ભગવાનનું કોઈ પણ કર્મ કરીએ તો એમાં આનંદ આવે. અને આપણે આચાર્યોએ જે કીધેલા છે, જે વિધિ વિધાનો આપ્યા છે, ભગવાને આપણને વિધિ વિધાનો આપ્યા જે 6 અધ્યાયોમાં ભક્તિ માટેના, એના વિધિ વિધાનોનું આપણે પાલન કરીએ ત્યારે આપણે અલ્ટિમેટ આનંદનો અનુભવ થાય. તો ત્યારે આપણે આ આનંદમય અવસ્થામાં આવીએ. તો આપણે ક્લાસ પછી પણ આપણે કેટલી સરસ રીતે બધા આપણે માળા કરતા હોઈએ છીએ. આપણને ઘણીવાર આનંદ આવે કે
આપણે માળા કરી રહ્યા છે ને કેટલી તન્મયતાથી બધા આપણે માળા કરતા હોઈએ છીએ. તો આ રીતે આ જે છે એ આપણા શરીરના સ્ટેજીસ છે, બધા શરીરની અવસ્થાઓ છે. તો હવે જે આપણે વિચાર પ્રાણમય જે કોષ છે એ રજોગુણમાં આવે, કે આ બધું જે રજોગુણ જે છે એ રજોગુણમાં રહીને આપણે આ બધું વિચારતા હોય છે. પ્રકૃતિને આપણે વાત કાલે કરીશું 14મા અધ્યાયમાં, ખૂબ સરસ અધ્યાય છે. તો એ રજોગુણ, સત્વગુણ, રજોગુણ ને તમસ, આપણે ત્રણેય ગુણોને આપણે ખૂબ સરસ રીતે સારી રીતે સમજીશું. તો આ રીતે સમજવાનું છે. એ પછી 6ઠ્ઠા ને 7મા શ્લોકમાં ભગવાન કે છે 5 મહાભૂતો, એટલે ભૂતાન્ય અહંકારો, પછી બુદ્ધિરવ્યક્તમેવ ચ ઇન્દ્રિયાણી દશૈકમ ચ પંચચેન્દ્રિય ગોચરા ઈચ્છા દ્વેષ સુખમ દુઃખમ સંગાતશ્ચેતના ધૃતિ એતत् ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉદારતમ. તો 5 મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, 10 ઇન્દ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, ચેતના અને ધૈર્ય, આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતર ક્રિયાઓ કહેવામાં આવે છે. તો આપણે જે બીજા અધ્યાયમાં આપણે જોયેલું કે ભગવાને આપણને શરીર નથી, આત્મા છીએ, આપણે એ સમજાવ્યું. આપણને 5 મહાભૂતોથી આપણું શરીર બનેલું છે એ પણ ભગવાને કીધું, અને એ ભગવાનની શક્તિ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આપણે આગળ ભૂમિ, આ જે ભૂમિ, રાપો, નલો, વાયુ, એ પણ આપણે 7મા અધ્યાયમાં ભગવાને આપણને કહી દીધું કે આ બધી મારી શક્તિઓ છે, ને આ શક્તિઓ દ્વારા આપણું શરીર બનેલું છે. એમાં 5 મહાભૂતો એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પછી જે 5 કર્મેન્દ્રિયો એટલે મોં, પગ, હાથ, ગુદા અને જનનેન્દ્રિય, એ કર્મેન્દ્રિયો થઈ આપણી કે જેના દ્વારા આપણે કર્મ કરીએ છીએ. એ પછી 5 જ્ઞાનેન્દ્રિયો એટલે આંખો, કાન, નાસિકા, જીભ અને ત્વચા, એ આપણી 5 જ્ઞાનેન્દ્રિય કહેવાય. અને મન, બુદ્ધિ અને અહંકાર, એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય. તો આ રીતે આપણે જોવાનું છે. એટલે આપણે આ જે બાજુમાં ચિત્ર છે એ ખૂબ સરસ રીતે સમજેલા. તો આ જે ચિત્રને સમજવા માટે, આપણે આ શ્લોકને સમજવા માટે એક આપણે જોઈએ કે આપણા જે ઇન્દ્રિયો જે છે, ઘોડા, એ કેટલા દોડતા હોય છે, અને આ દોડેલા ઘોડાને આપણે કંટ્રોલ કરવાના છે. હરે કૃષ્ણ, કોણ સમજાવશે આ મને ચિત્ર? આપણે પહેલા પણ સમજી ચૂક્યા હતા. હરે કૃષ્ણ. ચલો, આ 5 ઘોડાઓ કોણ છે? હરે કૃષ્ણ. આપણી ઇન્દ્રિયો છે. 5 ઇન્દ્રિયો છે. 5 ઇન્દ્રિયો. એના મનની લગામથી એને કંટ્રોલ કરવા. યસ, બ્લુ દોરી છે એ મન છે, અને એની લગામ કોના હાથમાં છે? સારથી કોણ છે? ભગવાન છે. કોણ છે? ભગવાન. આત્મા છે, આત્મા. આત્મા છે નહીં, લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં. બુદ્ધિના હાથમાં. અને પાછળ પેસેન્જર છે એ આત્મા છે. આત્મા છે. યસ, પેસેન્જર છે એ આત્મા છે. તો આપણે આત્માના પોષણ માટે શું કરવાનું છે? આત્માનો ખોરાક શું છે? ભક્તિ. હરિનામ, ભક્તિ સેવા. યસ, ખૂબ સરસ. હા, ખૂબ સરસ. તો આપણે આજે ઇન્દ્રિયોના ઘોડાઓ જે છે, અને આપણે શરીર માટે કેટલું બધું કરીએ છીએ આપણે, કે શરીર માટે આપણે મસ્ત મૂવી જોવા જઈએ, પછી સુડોકુ જે આપણે પેપરમાં આવતા હોય એ ભરીએ, મિત્રો સાથે પાર્ટીઓ કરીએ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, યુટ્યુબ, અને સારું સારું ખાવાનું ખાઈએ, ઇટાલિયન ને ચાઇનીઝ ને બધું, અને વેકેશન ઉપર બહાર ફરવા જઈએ, પણ આપણે આત્મા માટે કાંઈ કરતા નથી. તો આત્માની લગામ જે છે કોના હાથમાં છે? આત્માની લગામ કોના હાથમાં છે? હવે પાછું રિવર્સ જાઓ, હવે પાછળથી પાછા આવો આગળ. બુદ્ધિ. આત્માની લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં. યસ. અને બુદ્ધિ કોને કંટ્રોલ કરે છે? મનને. યસ. અને મન કંટ્રોલ રહેશે તો કોણ કંટ્રોલ રહેશે? 5 ઇન્દ્રિયો. ઇન્દ્રિયો. યસ, ખૂબ સરસ. તો ઘોડાઓને કંટ્રોલ કરવા હોય તો આપણે આ ભક્તિ સેવા કરીશું, તો આપણે આ જે 5 ઇન્દ્રિયોના ઘોડા છે કંટ્રોલમાં રહેશે. તો
એકચ્યુઅલી આત્મા જે આપણે બીજા અધ્યાયમાં પણ ભગવાને સરસ રીતે સમજાવી દીધું હતું કે આત્મા જે છે એ એનો સ્વભાવ કેવો છે, આધ્યાત્મિક છે, દિવ્ય છે, પણ આપણે માયા અને આ ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ, એટલે આપણને આપણી સ્વરૂપાવસ્થા જે છે, આપણું સ્વરૂપ જે છે કે ભગવાન સાથેનો સંબંધની આપણને ખબર પડતી નથી, અને આપણે એના દ્વારા આપણે કર્મ કરીએ છીએ. તો આ ખૂબ સરસ રીતે સમજાવવાનું છે, સમજવાનું છે. તો આ આપણે ઇન્દ્રિયોના ઘોડા આપણે મન ભગવાનમાં એકાગ્ર કરીશું તો થશે. એ પછી આ પણ આપણે દ્રષ્ટાંત જોયેલું. કોણ કહેશે? હરે કૃષ્ણ. આપણે પાંજરામાં પુરાયેલા પક્ષીનું પણ જોયેલું દ્રષ્ટાંત. તો આ શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ. સોનાનું પિંજરું હતું, એને એમાં પક્ષી પુરાયેલું છે. તો એનું દ્રષ્ટાંત આપણે આ એક અધ્યાયમાં જોઈ ગયેલા હતા. આપણે હમણાં તો વાત કરી કે આપણે શરીર માટે કેટલું કરીએ છીએ, પણ આત્મા માટે કરતા નથી. તો આપણે કેવા છીએ? સોનાના પિંજરામાં રહીએ છીએ જો આપણે ભક્તિ ન કરીએ કે ભગવાન તરફ ન દોરીએ. યસ, ખૂબ સરસ માતાજી. તો આપણે કેવા છીએ? સોનાના પિંજરામાં પુરાયેલા પક્ષી જેવા છીએ કે આપણે, અને આ જે સોનાના પિંજરામાં પુરાયેલું પક્ષી છે, પણ આપણે ખાવાનું આપવાનું ભૂલી જઈએ તો પક્ષી મરી જાય. એટલે આપણે પણ આત્માનો જે ખોરાક જે છે, ભરણ પોષણ આપણે આત્માનું કેવી રીતે કરવાનું છે? ભક્તિ સેવા દ્વારા. આપણે ખૂબ સરસ રીતે સમજ્યા હતા કે આપણે આ સોનાના પિંજરામાં પુરાયેલા પક્ષી જેવા છીએ, અને આત્માનો ખોરાક આપણે હરે નામ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે જુઓ, હવે આ એક સિમ્પલ બહુ સરસ ઉદાહરણ આપ્યું છે કે લૂંટારાઓના હાથમાં ચેતનાની છરી હોય તો એ લોકો શું કરે? કોઈનો જીવ લે. અને ડોક્ટરોના હાથમાં છરી હોય તો એ ડોક્ટર શું કરે? કોઈનો જીવ બચાવે. એટલે આ કેટલો જો ડિફરન્સ અહીંયા બતાવ્યો છે. તો આપણે પણ જો આત્માને પોષણ આપીશું તો આપણે પણ આપણું આધ્યાત્મિક સુસાઇડ નહીં થવા દેવાનું, અને આપણે આ રીતે આપણી ચેતનાને ભગવાન તરફ લગાવવાની છે. એ પછી હવે જે ભગવાન જે છે એ જ્ઞાન કોને કહી રહ્યા છે અને અજ્ઞાન કોને કહી રહ્યા છે, ભગવાન આપણને ખૂબ સુંદર 20 ગુણો દ્વારા ભગવાને અહીંયા બતાવ્યું છે કે ભગવાનને આપણે નજીકથી જાણી શકીએ, ભગવાનનો પ્રેમ છે, એમની ભક્તિ છે, એનો આપણે વિકાસ કરી શકીએ. તો આ રીતે ખૂબ સરસ ભગવાને અહીંયા 8 થી 12 શ્લોકમાં આપણને આ સરસ રીતે ગુણો સમજાવ્યા છે. તો એમાં અમાનિત્વ, વિનમ્રતા એટલે આપણામાં આપણે જેમ જેમ ભક્ત બનવાની કોશિશ કરીએ, ભક્તિ સેવા કરીએ, એમ એમ આપણામાં વિનમ્રતા આવતી જાય. અને એ પછી દંભ વિહીનતા. દંભ એટલે અભિમાન. તો આપણને ઘણીવાર આપણી પાસે આટલા રૂપિયા છે, મારું આટલું સામર્થ્ય છે, મને આટલું માન સન્માન મળે છે, મારી ખ્યાતિ છે સમાજમાં, એટલે એનું આપણને અભિમાન થતું હોય. પણ આપણે જો આપણે શરીર નથી એ સમજીએ તો આ દંભ જે છે એ આપણો ઓછો થતો જાય. પછી અહિંસા. તો ભગવાને કીધું અહિંસા. હવે જ્યાં સુધી આપણે આધ્યાત્મિકતા તરફ ના જઈએ ને ત્યાં સુધી જે કંઈ પણ કરીએ એ હિંસા છે. એ ભગવાને એવું, અને આપણે પ્રભુપાદે બેન ખૂબ સરસ આ ગુણો છે ને એનો ભાવાર્થ વાંચ્યો તમે ઘરે. ખૂબ સરસ રીતે ભગવાને સમજાવી દીધો છે, પ્રભુપાદે ખૂબ સરસ સમજાવ્યો છે. હવે અહિંસાનો સાચો અર્થ શું થાય કે ભાઈ અન્ય જીવોને આપણે દુઃખ ન પહોંચાડીએ, તો એ અહિંસા કહેવાય. હવે ભગવાને કરુણાનો જવાબ અને કરુણાને માન્ય ત્યારે નથી રાખી, કેમ કે હિંસા ક્યારે કરવાની હોય કે જ્યારે ધર્મનું પતન થતું હોય, ત્યારે ભગવાને હિંસાને માન્ય નહોતી રાખી. પણ અહીંયા પણ ભગવાને કીધું કે હિંસા આપણે જે કહેવાય કે ભાઈ આપણે ઘરમાં પણ આપણા પગ નીચે કે ઘણીવાર ચાલતા હોય, આપણા પગ નીચે કેટલા જીવો એવા આવીને મરી જતા હોય, કીડી હોય કે મકોડા હોય કે કંઈ પણ, આપણે કંઈ શાકભાજી લાવીએ, આપણે પાણી જે પીએ એમાં પણ કેટલા બધા બેક્ટેરિયા હોય. અને આ રીતે એટલે ઘણી જગ્યાએ આપણે અજાણતા જાણતા આપણે હિંસા થતી હોય છે. તો અહિંસા એટલે સાચી અહિંસા કોને કહેવાય? એ આપણે કે ભાઈ હિંસા એટલે આપણે ડગલે ને પગલે હિંસા થતી જ હોય છે. અને એ હિંસા આપણે પાપ જે થતા હોય આપણા જાણતા અજાણતા, તો આ રીતે અહિંસા એટલે કે આપણે કોઈ બીજા
વ્યક્તિને આપણે જો ભક્તિ તરફ ન દોરી જઈએ તો પણ એ હિંસા કહેવાય. એ પણ પ્રભુપાદે લખ્યું છે કે જો આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું અને એ પછી જો આપણે બીજાની ધ્યાન દોરી ન ખેંચીએ કે ભાઈ તમે પણ આ જ્ઞાન લો કે તમે આ ભક્તિમાં આગળ આવો, એ આપણે જો દોરી બીજા કોઈ વ્યક્તિને આપણે સપોઝ આપણે ફેમિલીમાં જ જોઈ લઈએ કે આપણે માતા પિતા તરીકે પણ આપણને જો ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું અને પછી આપણે આ બાળકોને પણ જો આ જ્ઞાનમાં આગળ ન લઈ જઈએ તો પણ એ હિંસા કહેવાય. એવું પ્રભુપાદ અહીંયા લખે છે, એકદમ ચોખ્ખા શબ્દોમાં લખે છે કે એને પણ હિંસા કહેવાય. તો આ રીતે ખૂબ સરસ અહીંયા અહિંસા પણ પછી છે આવે સહિષ્ણુતા. તો સહિષ્ણુતા એટલે કે આપણે જે અપમાન સહન કરવાની પ્રેક્ટિસ. તો એ પણ હવે સપોઝ આપણે ઘણીવાર એવા સમાજમાં આપણને દાખલા કે આપણે જો આધ્યાત્મિકતા તરફ આપણે ભક્તિ તરફ આગળ વધીએ ને તો આપણને ઘણા જણ એવા કહેનારા મળે કે ભાઈ આ તો બધું શું અત્યારથી લઈને આ તો બધું બુઢાપાનું કામ છે, ને કોઈક વાર આપણને કોઈ એવા શબ્દો પણ આપણને કોઈ વાર કહી દે કોઈ, તો એ બધા શબ્દોને સહન કરવાની શક્તિ પણ આપણામાં હોવી જોઈએ. તો એને સહિષ્ણુતા કહેવાય. એ પછી આવે છે કે સરળતા. સરળતા તો સિમ્પ્લિસિટી, એ પણ એકચ્યુઅલી અત્યારે આ વર્ડ પણ લોકોને ગમતો નથી સિમ્પ્લિસિટી, પણ પહેલા આપણા જે વડીલો હતા ને એ બધા કહેતા કે ભાઈ જેટલી સોડ હોય ને એટલી પછેડી તાણવાની. પણ અત્યારે શું થઈ ગયું છે કે ભાઈ પછેડી મોટી કરો અને મહેનત કરો અને ભોગ ભોગવો. એટલે અત્યારે જે લાઈફસ્ટાઈલનું જે ધોરણ છે ને એ ખૂબ બહુ ઊંચું આવી ગયું છે. એટલે આ જે સરળતાની જે વ્યાખ્યા છે ને, અને એક બીજો કોન્સેપ્ટ પણ હજી તો હવે એટલો બધો ચાલ્યો છે હમણાં કે બી પોઝિટિવ, બી પોઝિટિવ, બી પોઝિટિવ. પણ ઘણીવાર જો દુઃખ આવી જાય ને તો આ બી પોઝિટિવ પણ છે ને ક્યાંય આમ તેમ જતું રહે ને ખબર ન પડે. એ દુઃખ આવે ને ત્યારે જ ખબર પડે. જેને એ અહેસાસ કરેલો હોય ને એને જ ખબર પડે. ત્યારે ભલભલા છે ને સાયકોલોજીસ્ટના ત્યાં બેઠા હોય છે અત્યારે તો. એટલે આ કહેવાનો પોઈન્ટ એ છે કે સરળતા, આપણે જે આત્મસંતુષ્ટ, હજી આગળ ભગવાન ઘણું કહેશે કે આત્મસંતુષ્ટિ, એ આત્મસંતુષ્ટિ નથી હોતી આપણી અને મન બુદ્ધિ ને ઇન્દ્રિયોનું નિવાસસ્થાન જ કામના નિવાસસ્થાનો છે. તો એ જો આપણી ઈચ્છાઓને કાબુમાં નહીં રાખીએ તો આપણે એની તરફ આગળ બહુ ધકેલાતા જઈશું. સંતોષ રાખીશું તો આપણે આ જે બધું કહેવાય ને કે ભાઈ આપણું જે આધ્યાત્મિક સુસાઇડ નહીં થાય. તો આ રીતે ખૂબ આ બધા જે ભગવાને કીધું છે ને, આ બધા જે ગુણો જે છે એમાં શ્લોકોમાં વર્ણવેલા છે. તમે બધા વાંચજો ભગવદ્ ગીતા. આપણે અત્યારે બહુ બધું. હરે કૃષ્ણ. તો એ પછી છે સદગુરુનો આશ્રય. તો સદગુરુનો આશ્રય કેમ લેવાનો? કેમ કે ભગવાને પણ જો ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ પોતે સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને એ પોતે ઉદાહરણ રૂપ બન્યા છે કે આપણે ગુરુ પાસે કેમ જવાનું કે આપણને આવું જ્ઞાન મળે. પહેલાના વર્ણાશ્રમની વ્યવસ્થા કેમ કરેલી ભગવાને કે બ્રહ્મચર્યનું જ્ઞાન મળે, એ પછી મનુષ્ય ગૃહસ્થાશ્રમમાં આવે તો એ પ્રમાણે એના બાળકોનો વિકાસ, એના ફેમિલીનો વિકાસ કેમ થાય, કેવી રીતે થાય કે સાચું જ્ઞાન મળે તો એ જે બાળકો આવે એ પણ એવા કૃષ્ણ ભાવનામૃત વાળા આવે અને સમાજ વ્યવસ્થા જળવાય. એટલે સદગુરુનો આશ્રય પણ ખૂબ જરૂરી છે. એ પછી આવે છે પવિત્રતા. તો પવિત્રતા પણ ખૂબ જરૂરી છે. પવિત્રતા એટલે કે પવિત્રતા આપણે જે ભગવાનના કાર્યમાં આપણે આચાર વિચાર સાથે આપણે કરીએ, પવિત્રતા સાથે કરીએ. પવિત્રતાનો અર્થ બધાને ખબર જ છે, સ્થિરતા. તો સ્થિરતા એટલે કે ભાઈ આપણે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે સ્થિરતા જાળવી રાખીએ. અને પહેલાના અધ્યાયોમાં પણ ભગવાને કહી દીધું કે ધીર મુનિ કોને કીધું? સ્થિત પ્રજ્ઞા મનુષ્ય ભગવાને કે મારામાં મન એકાગ્ર કરશે અને આ જે શરીર નથી, હું આત્મા છું, એ જ્ઞાન લેશે ત્યારે એમાં સ્થિરતા આવે છે. તો એને ભગવાને સ્થિત પ્રજ્ઞા મુનિ કીધેલા છે. એ પછી છે આત્મસંયમ. એટલે કે આત્મસંયમ એટલે સંતોષ જે કહેવાય ને કે એટલે ઇન્દ્રિય પછી છે કે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. તો આ જે આપણી બધી જે ઈચ્છાઓ છે અને આપણી જે બધા જે ઘોડા દોડે છે એને ત્યાગ કીધો છે ભગવાને કે એને બધાને કંટ્રોલમાં રાખવાનો છે. પછી એ છે કે મિથ્યા અહંકાર. તો આપણો મિથ્યા અહંકાર જે છે કે ભાઈ આપણે આ બધા શરીરના જે ભોગો ભોગવવા માટે થઈ અને આપણે જે બધી ઈચ્છાઓ કરી અને એ બધી ઈચ્છાઓને પૂરી કરીએ, એ બધો આપણો
મિથ્યા અહંકાર છે કે ભાઈ આપણે એને સુખ માની લઈએ છીએ, પણ સાચું સુખ ક્યાં છે? ભગવાનના ધામમાં છે. તો આ પછી કે જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, એટલે આ જે છે ભૌતિક જગતનું આ મેઇન પ્રોબ્લેમ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ. અને એ પછી વૈરાગ્ય, તો ભગવાને વૈરાગ્ય કોને કીધો છે? કે ભૌતિક ઈચ્છાઓનો જે ત્યાગ. એવું નથી વૈરાગ્ય એટલે આપણે બધું છોડી અને સંન્યાસ લઈ લેવાનો છે ને એને ભગવાને વૈરાગ્ય કીધો જ નથી. ભગવાને કીધું કે ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કર અને તારું કર્મ કરતા રહી અને મારામાં મન એકાગ્ર કર, એને ભગવાને વૈરાગ્ય કીધો છે. એ પછી આવે છે બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. તો હવે આ એક છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ મમતામાંથી મુક્તિ એટલે ભગવાને એવું નથી કીધું કે આપણે જે આપણા ફેમિલી છે, આપણી લાગણી સ્નેહ તો હોવો જ જોઈએ. આપણને જે ભગવાને ડ્યુટીમાં મૂક્યા છે, એટલે પાછું હવે આ અધ્યાય પૂરો થઈ જાય એટલે પાછું ઘરમાં બધાને એમ નહીં કહી દેતા કે ભાઈ આ તો ગીતામાં લખ્યું છે કે ભાઈ બધું સંસારમાંથી આ બધી લાગણીઓ મમતામાંથી મુક્તિ, કે ભાઈ હું તો કાંઈ કરીશ નહીં. એવું નહીં. ભગવાને કીધું છે કે તને જે પણ ડ્યુટીમાં મૂક્યા છે એ પ્રમાણે તારે કર્મ કરવાના છે. અને એ આપણી ફરજ છે કે આપણા માતા પિતાને આપણે સારી રીતે સાચવવાના, આપણા ઘરમાં જે બધા મેમ્બર્સ છે એને સારી રીતે સાચવી અને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું. કર્મથી ભાગવાનું ક્યારે પણ ભગવાન કહેતા નથી. પછી કે છે અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સમભાવ, એટલે ક્યારે પણ આપણા જીવનમાં એવી મુશ્કેલીઓ આવે, પ્રશ્નો આવે તો એ બધી ઘટનાઓમાં પણ આપણે સમભાવ દાખવવાનો છે. એ પછી મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, ભગવાને અહીંયા પાછું કહી દીધું નિરંતર અનન્ય ભક્તિભાવ. એ પછી છે એકાંતવાસની ઈચ્છા. એ હવે આ પણ એક મેઇન પોઈન્ટ છે કે એકાંતવાસની ઈચ્છા એટલે કે બધું છોડી અને પછી આપણે કોઈ એવા ધામમાં જઈને બેસી નથી જવાનું ને ત્યાં આપણે જઈને ભક્તિ નથી કરવાની. ભગવાને કીધું એકાંતવાસની ઈચ્છા એટલે કે જે આપણે ભૌતિક જે આપણે કહેવાય ને કે ભાઈ એટલે આપણે જે મિત્રોને મળીએ પછી એટલે ભૌતિક વાતો જ્યાં થતી હોય ત્યાંથી આપણે મનને છોડી અને પછી આપણે ભગવાનમાં મન એકાગ્ર ભરે આપણે મનમાં એટલે આપણને એમ થાય કે ભાઈ આપણા ઘરમાં રહીને આપણે જપમાળા કરીએ, ભગવાનનું કામ કરીએ. આપણને એવી ઈચ્છા ન થાય કે ભાઈ અને હવે ઘણી વાર આપણને ભૌતિક વાતો કરવા વાળા બહુ મળી જાય છે. આપણે એ પણ વાત થઈ હતી કે ભૌતિક વાતો કરવા બહુ મળે છે, ભૌતિક વાતો કરવા, પણ ભગવાનની આવી ચર્ચાઓ કરવા વાળા બહુ ઓછા મળે છે. તો આપણને એકાંતવાસની ઈચ્છા થવી જોઈએ કે ભાઈ એ બધાને નથી મળવું, આપણે પુસ્તકોનો સંગ કરીએ, ભગવાનના ભાગવતમ વાંચીએ, ભગવદ્ ગીતા વાંચીએ અને સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું. એટલે આ એક જે કહેવાય કે ભાઈ એવા જે કાર્યો થતા હોય કે જ્યાં આવી વાતો થતી હોય ત્યાંથી અલિપ્ત થઈ અને આપણે આપણી રીતે આપણા ટાઈમનો સદુપયોગ કરવો, એને ભગવાને કીધું છે જન સમૂહથી અલિપ્ત હોવું. એ પછી છે આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો, એટલે કે આપણે જે આ બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા જોયેલી તો એના તરફ આગળ વધવું. પરબ્રહ્મની તાત્વિક શોધ આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે, ભગવાને કહી દીધું. આ શ્લોક ખૂબ સુંદર છે, તમે વાંચો. જેની પાસે પણ ગીતા હોય એ બધા વાંચો અને ન હોય તો ગીતા વસાવો પ્રભુપાદની. અને આ ખૂબ સરસ આ ભગવાને બધું આનું પ્રભુપાદે આ બધા ગુણોનું વર્ણન એટલું સરસ અને એના માટે ઘણા બધા પેજીસ લીધા છે એમને. તો આ બધા ખૂબ સુંદર ગુણો વર્ણવ્યા છે. હવે ભગવાન કે છે કે સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણમ ગુણ ભોક્તૃચ. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. હવે આપણે એ સમજીએ કે આ બધા જે પણ ગુણો છે સત્વ, રજસ, તમસ, ઇવન જે આપણે ભગવાનને ઋષિકેશ કીધા હતા, તો ઋષિકેશ કેમ કીધા હતા? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઋષિકેશ કેમ કીધા છે ભગવાનને? ઇન્દ્રિયોને કંટ્રોલ કરનાર હતા, યસ, ઇન્દ્રિયોના સ્વામી છે. યસ, ખૂબ સરસ માતાજી. તો ભગવાને કીધું ઇન્દ્રિયોના સ્વામી છે બધા. એટલે જે ગુણો છે, કર્મ, જે ભગવાને કીધું જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા એમ ભગવાનના જન્મ કર્મ દિવ્યમ છે. ભગવાન અજન્મ અવિનાશી છે.
તો એ બધા ગુણોને જે વૃત્તિઓ જે છે એ પણ ભગવાનમાંથી આવેલી છે. એટલે આપણે પણ પરમેશ્વરના અંશ છીએ, એટલે આપણામાં પણ એ વૃત્તિઓ રહેલી છે. પરંતુ એ ગુણો અને કર્મોથી ભગવાન ક્યારે પણ બંધાતા નથી. એટલે અહીંયા જો ભગવાને અહીંયા કીધું છે નિર્ગુણમ ગુણ ભોક્તૃ ચ, ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે, પણ એ ગુણોથી ક્યારે પણ બંધાતા નથી. તો આ રીતે ભગવાનને અહીંયા નિર્ગુણ કીધા છે. હવે ઘણા વ્યક્તિઓને એવા બધા આપણે અત્યારે પણ બધા કહેવાવાળા છે કે ભાઈ કૃષ્ણ અને રામ જે આવ્યા એ તો બહુ ઐતિહાસિક પુરુષ થઈ ગયા અને આવ્યા, એમને જીવનમાં દુઃખો ભોગવ્યા, મરી ગયા અને એમના પાછા, એટલે એક વ્યક્તિ રૂપે ભગવાનને, પણ ભગવાન ભગવાન છે અને આ રીતે પણ કહેવાવાળા અત્યારે પણ છે. પણ ભગવાન જે છે એ પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે અને ગુણોથી એ ક્યારેય પણ ગુણો અને કર્મથી બંધાતા નથી. એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. અને ભગવાન પાછા સગુણ પણ છે, કેમ કે આ ભગવાન જે છે ગુણો આપણામાં આવે છે, ભગવાન તરફથી જ આવે છે. ભગવાન જે છે ગુણોના સ્વામી છે. આ બધી વૃત્તિઓ છે પણ એ પણ ભગવાનમાંથી જ આવેલી છે. આપણે ભગવાનના અંશ છીએ, એટલા માટે આપણામાં પણ કૃષ્ણની પ્રેમની જે અભિલાષા જે છે એ ધરબાયેલી હોય છે આપણા શરીરમાં. પણ આપણે આપણા પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ, મોહમાયામાં છીએ. એટલા માટે એ આપણે આત્મા જે છે એ ઢંકાઈ જાય છે અને એ પછી આપણે કર્મો એવી રીતે આપણા ગુણો દ્વારા આપણે કરતા હોઈએ છીએ અને જન્મ મરણ ચક્રમાં આપણે ફસાતા હોઈએ છીએ. હવે જે ભગવાન કે છે ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચોક્તમ સમાસત મદ ભક્ત એતદ વિજ્ઞાય મદભાવ યો પપદ્યતે. હવે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે હવે મેં તને આ ક્ષેત્રનું જ્ઞાન આપ્યું, જ્ઞેયમનું જ્ઞાન આપ્યું, અને પણ એ કોણ સમજી શકે છે? મારો ભક્ત હોય એ જ મને જાણી શકે છે. અને એ ભગવાન અહીંયા કહે છે કે આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, પછી જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે અને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ સ્વરૂપને પામે છે. મદભાવ યો પપદ્યતે. પાછો અહીંયા પપદ્યતે શબ્દ આવ્યો, એટલે પપદ્યતે એટલે શરણાગતિ સ્વીકારે છે. પ્રપન્નમ, પ્રપદ્યતે, આ બધા જે શબ્દો છે ને એ પણ બહુ મગજમાં ફિટ કરી દેવાના છે. આપણે શરણાગતિ શ્લોક પણ જોયેલો. તો મદભાવ યો પપદ્યતે એટલે ભગવાન કે છે કે આ બધું મેં તને જ્ઞાન આપ્યું, પણ એ કોણ સમજી શકે છે? મારો જે ભક્ત હોય એ જ મને સમજી શકે છે, એવું ભગવાન કહે છે. અને અહીંયા જો બાજુમાં ચિત્ર છે, આ ચિત્રમાં બે પક્ષી દેખાય છે. એક પક્ષી અને અહીંયા બીજું પક્ષી. તો આ પક્ષી છે એ કોણ છે? આત્મા છે કે જે ફળ ખાઈ રહ્યું છે. અને આ છે ભગવાન પરમાત્મા છે અને એ જોઈ રહ્યા છે. તો આ ખૂબ સુંદર ચિત્ર છે કે આ ફળ ખાઈ રહ્યું છે એક પક્ષી અને બીજું પક્ષી છે એ જોઈ રહ્યું છે. અને આપણે આ ખૂબ સરસ વ્યાખ્યા જોયેલી, બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા જોયેલી હતી. ખૂબ સરસ રીતે આ પણ આપણે સમજેલા. તો 20મો શ્લોક કે છે, ભગવાને પહેલા પણ કીધું હતું કે બીજા અધ્યાયમાં પણ જણાવ્યું હતું કે આત્માના ગુણધર્મો આપણે સમજ્યા હતા કે પ્રકૃતિમ પુરુષમ ચૈવ વિદ્યનાદિ ઉભાવપી વિકારાંશ્ચ ગુણાશ્ચૈવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન. તો અહીંયા ભગવાન કે છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય સમજવા. તો આપણને બીજા અધ્યાયમાં ભગવાને કહી દીધું હતું કે આત્મા પણ શાશ્વત છે, આત્મા પણ અવિનાશી છે અને અનાદિ અને આદિકાળથી અસ્તિત્વમાં છે. એટલે આપણે આ શ્લોકનો ભાવાર્થ શું થયો કે આપણે ભગવાનની સાથે પહેલા પણ હતા અને હવે અત્યારે આપણને ભગવાને અહીંયા આપણને કર્મ કરવાની જગ્યા આપી, કેમ કે આપણને ભગવાનની આપણે ઈર્ષા કરી અને આપણે અહીંયા છીએ. તો તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય ગણવા. તો આપણે જે પણ કર્મો કરીએ છીએ એ આપણા પ્રકૃતિ દ્વારા જે થતા હોઈએ છીએ એના લીધે આપણે અહીંયા ફસાયેલા છીએ. અને બીજું આ શ્લોકમાં એ પણ સમજવાનું છે કે જે પણ બીજી બધી જે પણ યોની છે, મનુષ્ય યોની જેવી છે કે અહીંયા આપણે કર્મોને બાળી શકીએ છીએ અને નવા કર્મોને નવા ઉત્પન્ન કરી શકીએ છીએ. કર્મો એટલે સારા કર્મો, જે ભગવાનને આપણે કીધું ને કે અકર્મ
કર્મ જેવા આપણે સારા કર્મો ભગવાન માટેના કર્મોને આપણે કરી શકીએ છીએ એ મનુષ્ય યોનિમાં જ ઓપ્શન છે, બાકી કોઈ યોનિમાં આ ઓપ્શન છે નહીં. દેવોની યોનિ હોય કે પશુઓની યોનિ હોય એ બધી ભોગ યોનિ કહેવાય છે. પશુ યોનિ હોય કે વનસ્પતિની યોનિ હોય કે કોઈ પણ યોનિ હોય એમાં એ ખાલી કર્મો બાળવા માટેના જ છે. બાકી આ મનુષ્ય જન્મ એવો છે કે આપણે આપણા કર્મોને બાળી શકીએ છીએ અને નવા કર્મો સારા કરી શકીએ છીએ. બાકી દેવો પણ દેવોની આપણે સપોઝ અહીંયાથી જઈ અને આપણે ઉચ્ચ લોકમાં પણ જઈશું ને, પણ ત્યાં પણ ખાલી ઓનલી ભોગ યોનિ છે કે આપણે ખાલી ત્યાં આપણા કર્મોને બાળી શકીશું. અને જેવું આપણું પુણ્યનું પોટલું જો ખતમ થયું તો એવા પાછા નીચે આવી જઈશું. ત્યાં જઈને પણ જો ભક્તિ ન કરી તો પાછા આપણે નીચે આવી જઈએ. એટલા માટે થઈ અને ત્યાં એકચ્યુઅલી ઇન્દ્રિયો એટલી પાવરફુલ હોય છે દેવ યોનિમાં કે જે પણ ઉચ્ચ ગ્રહો જે છે એમાં, એટલે બધી જે છે એ ભોગ યોનિ છે. આપણે પશુ જીવન કહો કે ભાઈ કંઈ પણ કહો, કોઈ પણ યોનિ લો તો એ બધી ભોગ યોનિ કહેવાય છે. તો આ રીતે આપણે ખૂબ સરસ સમજવાનું છે. મનુષ્ય એટલે કે આપણે પળે પળનો ઉપયોગ કરવાનો છે આ જીવનમાં, અને આ રીતે બીજા કોઈ યોનિમાં આવા ઓપ્શન છે નહીં. એટલે આ ખૂબ સરસ રીતે આ પણ શ્લોક છે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. હવે આ શ્લોક જે છે સુખ અને દુઃખ જે ભોગવીએ છે એનું કારણ કોણ છે? અહીંયા ભગવાને કીધું કાર્ય કારણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિ રુચ્યતે. એટલે એનું કારણ કોણ છે? પ્રકૃતિ. પણ પ્રકૃતિ 3 ગુણો દ્વારા બંધાયેલી છે, બનેલી છે. એટલે આપણે અને એ ગુણો દ્વારા આપણે કામ કરીએ છીએ, એટલે કર્મ કરીએ છીએ, એટલે આપણે કર્મ બંધનોમાં ફસાઈએ છીએ. એટલે એના દ્વારા આપણે સુખ અને દુઃખ ભોગવીએ છીએ. આપણે ખૂબ સરસ હજી કાલના અધ્યાયમાં પણ આ 3 ગુણો વિશે આપણે સમજીશું. આપણને એમ થાય કે ભાઈ, અને આ પ્રકૃતિ ઉપર પ્રભુત્વ મેળવવાની જે આપણી ઈચ્છાઓ જે છે ને એ ખૂબ મોટી હોય છે. આપણે અત્યારે બી જો ઘણા બધા એવા સાયન્ટિસ્ટો ને બધી કેટલી બધી શોધો થઈ રહી છે આજકાલ, અને કેટલા બધા, અને આપણને પણ એમ થાય કે ભાઈ આપણને આ જોઈએ, પેલું જોઈએ, અને આ પ્રકૃતિ જે છે તો આ રીતે આપણને એમ થાય કે હું કાર્ય કરું છું પણ પ્રકૃતિ વર્ક કરતી હોય છે. પ્રકૃતિના ગુણો દ્વારા આપણે કાર્ય કરી રહ્યા હોઈએ છીએ. એટલા માટે આપણને જો અર્જુનજીએ પહેલા પણ પૂછ્યું હતું ભગવાનને કે પાપ કર્મ કરવા નથી હોતા તે છતાં પણ કેમ થઈ જાય છે? તો આ રીતે આપણે જોઈએ ને કે ભાઈ એક ઉદાહરણ કે ભાઈ આપણા જો પશુઓની કે કોઈ પણ પક્ષીઓની એ ભોગ યોની છે. જો આપણા પગ નીચે આવીને એક કીડી મરી જાય તો આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ હવે એમાં શું એમ, પણ એ જે જીવ જે છે એનામાં પણ પરમાત્મા અને આત્મા રહેલો છે. ભગવાને પહેલા પણ આપણને સમજાવી દીધું. પણ એ કીડી જ્યારે જો મરી જાય છે તો એને જેટલું એ જીવન ભગવાને આપ્યું હોય એને, અને એના પહેલા એનું મૃત્યુ થાય છે તો પાછું એને એટલો ટાઈમ પીરિયડ ભોગવવા માટે પાછો એને એ જ યોનિમાં બીજો જન્મ લેવો પડે છે. એટલા માટે એ પાપ આપણને લાગતું હોય છે. એટલા માટે થઈ અને આપણે આજે બધા કહેવાય ને કે ભૌતિક જગતમાં કોઈ પણ કર્મ એવું નથી કે કોઈ પાપ વગર થતું હોય. એટલે આ રીતે ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ આપણને આમ અરીસામાં જોઈએ તો આપણે સારા લાગતા હોઈએ, પણ જાણતા અજાણતા આવા કેટલા આપણે અનર્થો કરતા હોઈએ છીએ આપણને ખબર હોતી નથી. હરે કૃષ્ણ. આ કોઈને ખ્યાલ હશે? કોઈ સમજાવી શકશે? રિપીટર્સ આમાં શું, આ ચિત્રમાં શું કહે છે? હરે કૃષ્ણ. આ ચિત્ર આપણને શું કહેવા માંગે છે? આજે પણ 5:15 થઈ ગયા છે. હરે કૃષ્ણ. કોઈ કહેશે? હરે કૃષ્ણ માતાજી. હા જી બોલો. હા, કોઈ આનામાં 2 ઉંદર જે દેખાય છે ઈ આપણી જે આયુષ્યની દોરી છે ઈ ટૂંકી થાય છે, તેમ છતાં ઉપર મધપૂડો છે, અને ઈ મધપૂડો છે ઈ આપણી શરીરની બધે વાસના ઇન્દ્રિયોનું બધે આપણે જે ભૌતિક સુખોનો જે નીચે આપણને ખબર છે કે આપણે નીચે નાગ ડસવા વાળા છે કે આપણને આ કાળ એક દિવસ ખાઈ જવાનો છે, તે છતાં પણ આપણી ભૌતિક ઈ સુખોના કારણે આપણે જે મધપૂડાનો મધ ટીપો ટીપો કરીને જે મોઢામાં પડે છે એના કારણે આપણે ઈ આયુષ્યની જે દોરી ટૂંકી થાય છે તેના તરફ આપણે ધ્યાન આપતા નથી. બરાબર છે. યસ.
ખૂબ સરસ માતાજી. ઓકે, ખૂબ સરસ. તમે આ પહેલા કર્યા છે આ ક્લાસીસ બધા? આ મને એમ થાય છે મેં ક્યાંક વાંચેલું છે એટલે અચ્છા. મને આ ખ્યાલ આવી ગયો છે. ઓકે ઓકે. કોઈ બીજા કોઈને કઈ કેવું છે આમાં? હરે કૃષ્ણ. બીજા કોઈને કઈ કેવું છે? રિપીટર્સ બધા? હરે કૃષ્ણ માતાજી. જી બોલો જિગ્નેશ પ્રભુ. આમાં એવું છે કે એક માણસ છે એ મતલબ એની ફળોમાં એટલો બધો અંદર એવો ઓતપ્રોત થઈ ગયેલો છે એ મધ ખાવામાં કે એને આજુબાજુમાં નીચે સાપ છે, બાજુમાં હાથી છે, તો એ બધું મતલબ એને કઈ ખબર જ નથી કે મારું પતન થઈ રહ્યું છે. આજે કાળા અને સફેદ ઉંદર જે છે એ કાળ દર્શાવે છે, દિવસ અને રાત. યસ, બરાબર છે. સામે નજીકમાં જ એને હરિનામનો એક મતલબ એને ઓપ્શન છે સૌથી સરળ રસ્તો અને સૌથી સરસ છે ધામમાં જવાનો, પણ એને એ મધ ખાવામાંથી જ ઉપર નથી આવતો. યસ, ખૂબ સરસ પ્રભુ. યસ, ખૂબ સરસ, સુંદર રીતે વર્ણવ્યું જિગ્નેશ પ્રભુએ. તો આપણે જે ઇન્દ્રિય ભોગો, આપણા જે શરીરની ઈચ્છાઓ માટેના ભોગો ભોગવવામાં એટલા વ્યસ્ત હોઈએ છીએ અને એ મધનો સ્વાદ લેવામાં એટલો આપણે રચ્યા પચ્યા હોઈએ છીએ અને આપણી આયુષ્યની જે દોરી છે એ ટૂંકી થતી જાય છે એ પણ આપણને ખબર હોતી નથી. પણ આ જીવનની મૃત્યુની પરીક્ષા અને ક્યારે આવીને ઊભી રહેશે ને આવો હાથી જે છે આપણા ઝાડને કાપી નાખશે એ આપણને ખબર હોતી નથી. આપણને એકચ્યુઅલી ભગવાન જો અહીંયા કેવો સરસ હાથ લાંબો કરી અને આપણને બોલાવી રહ્યા છે, પણ તે છતાં પણ આપણને એની સામે જોવાનું કે આત્માનો ખોરાક આપવાનું આપણે ભૂલી જઈએ છીએ. અને જો આપણું પતન થશે તો નીચે તો જે છે આયુષ્યની આ જે નાગ ને બધું દેખાઈ રહ્યું છે તો આપણું પતન થવાની પૂરેપૂરી શક્યતા છે, પણ તે છતાં પણ આપણે આત્માને ખોરાક આપવાનું ભૂલી જઈએ છીએ. તો આ ખૂબ સુંદર રીતે સરસ જિગ્નેશ પ્રભુએ સમજાવ્યું. તો આપણે આગળ જઈએ. તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, આ ભગવાને શ્લોક દ્વારા ખૂબ સુંદર રીતે સમજાવ્યું હતું કે આ જે ભૌતિક જગતનું જે છે આ ખૂબ દુઃખદાયક છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. એકચ્યુઅલી ભગવાન આધ્યાત્મિક જગતમાં એટલો આનંદ અને પરમાનંદ છે કે ભગવાન આપણને બોલાવી રહ્યા છે કે તમે આવી જાઓ. એકચ્યુઅલી જ્યારે ગર્ભમાં શિશુ હોય છે, બાળક જ્યારે ગર્ભમાં હોય છે ત્યારે એની એટલી તકલીફ હોય છે કે, અને કહેવાય છે શાસ્ત્રોમાં લખેલું છે કે જો કોઈ ભગવદીય જીવ હોય ને તો એને ભગવાન જ્યારે ગર્ભમાં હોય ને ત્યારે એને 100 જન્મો સુધીની એને યાદી અપાવે છે. અને એ આત્માને એટલું જ્ઞાન થાય છે કે મેં આ રીતે એટલે અને હું પાછો ક્યાં આવી ગયો એવું એને અહેસાસ થાય છે. અને ગર્ભમાં રહેવું એ ખૂબ દુઃખદાયક છે. અને ખરેખર આપણે જે કહેવાય કે મળ મૂત્ર અને એમાં રહી અને આપણે બ્લડની જે કહેવાય કે આખું ભ્રૂણ જે હોય એની અંદર સંકોચાઈને રહેવું એ પણ બહુ દુઃખદાયક છે. આપણે એક વિડીયો આપણે ગ્રુપમાં આજે મૂકીશું, બર્થ અગેન ડેથ અગેન. એનો વિડીયો ઇંગ્લિશમાં છે પણ બહુ સમજાય એવો છે, તમે બધા જોજો અને ખૂબ સારી રીતે સમજજો કે જે જન્મ જે છે આપણે એકચ્યુઅલી અત્યારે આપણે જન્મ થાય ને બાળકનું જન્મ થાય એટલે આપણે પેંડા વેચતા હોઈએ છીએ, પણ જન્મ થવો એ બહુ દુઃખદાયક પ્રક્રિયા છે. એટલે આ એક ખૂબ સરસ રીતે સમજવાનું છે આપણે કે આ ભૌતિક જગતની ભગવાને દુઃખાલય કીધું આ જગતને અને ક્ષણભંગુર કીધું છે. અને બીજું મૃત્યુ સંસાર કીધું છે. મૃત્યુ સંસાર સાગરાતમાંથી બચાવવા માટે આપણને જો આત્માને ખોરાક આપીશું તો ભગવાન આપણને લેવા આવશે, આપણને આ ભવ સાગરમાંથી તારવા માટે આવશે, એવું આપણને ભગવાન કહી રહ્યા છે. તો ખરેખર આ જે મૃત્યુ જન્મની જે પ્રક્રિયા છે ખૂબ દુઃખદાયક છે. અને આ રીતે ભગવાન બધી યાદ અપાવતા હોય છે આત્માને. અને આવો જો ભગવદીય જીવ હોય ને તો એને ભગવાને આવું યાદ કરાવે છે કે તારે હવે જન્મ થયા પછી શું કરવાનું છે. પણ જેવો આપણે જન્મ થાય અને પછી મોહ માયામાં આવે અને પ્રકૃતિના ગુણો દ્વારા બાળક બદ્ધ થાય અને પછી જો 1-2 વર્ષ સામે એનામાં એટલી ઇનોસન્ટતા હોય, એટલે જે કહેવાય કે ઇનોસન્ટ હોય બાળકો, પેલા શરૂઆતમાં ઇનોસન્ટ હોય, પછી કેવું થાય કે ભાઈ રમકડા પડ્યા હોય ને બીજું બાળક આવે કે કોઈ બીજા બાળકો આવે તો એને એમ થાય કે નહીં આ મારું છે, પેલું મારું છે, આ કેમ આ લઈ જાય છે, મારું રમકડું એને ન મળવું જોઈએ. એટલે આ બધી શરૂઆત જે છે એ બધું પછી
થતું જાય છે. એટલે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ પછી નાનપણથી જ થતા જઈએ છીએ. એટલે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ બાળકોને શરૂઆતથી આપવું જોઈએ. અને આજે પહેલા તો વર્ણાશ્રમની વ્યવસ્થા એટલા માટે જ ભગવાને કરેલી કે બ્રહ્મચર્યનું જ્ઞાન પહેલાના 25 વર્ષોમાં અપાતું હતું, અને એ પછી ગૃહસ્થાશ્રમમાં આવતા બાળકો, અને એ પછી એમને એને ખબર હોય કે મારે કેવી રીતે જીવવાનું છે, મારા મનુષ્ય જીવનનું ધ્યેય શું છે. ઇવન એ પછી જાતીય જીવન પણ ભોગવે તો એ રીતે એ બાળકોને પણ કૃષ્ણ ભાવનામૃત વાળા પેદા થાય એ રીતે જીવન જીવતા લોકો. પહેલાની વ્યવસ્થા એવી હતી. પણ અત્યારે જે જાતીય જીવન છે એ પણ ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે એ રીતે લેતા હોઈએ છીએ. અને એકચ્યુઅલી પ્રેમનું શુદ્ધ સ્વરૂપ પણ ભગવાન કે છે કે હું છું. એ ભગવાન હજી આગળના શ્લોકોમાં ઘણું બધું તમે ભગવદ્ ગીતા વાંચો, બહુ ડિટેલમાં પ્રભુપાદે ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. અને આપણને અહીંયા શું થાય છે કે આપણને કોઈ પ્રોબ્લેમ જોઈતા નથી, આપણને કોઈ હજી ઘરડા કોઈને થવું નથી. એટલે આ રીતે અને આપણને હેપીનેસ જ ઓલવેઝ હેપીનેસ જોઈતી હોય છે. હવે અત્યારે તો કેવું કે યંગ રહેવા માટેની પણ એવી ઘણી એવી શોધો થઈ છે કે એવી ટેબ્લેટો ખાવાની આવી ગઈ છે કે જેના દ્વારા આપણા કોષ જે છે એ જલ્દી જે ઓલા કહેવાય ને કે શું કઈ અવસ્થામાં ન આવે કે ભાઈ એટલે આપણે ઘરડા જલ્દી ન થઈએ, એવી પણ એવી ઘણી શોધો થઈ છે. બોલો હવે. એટલે આ બી એક મેં ક્યાંક વાંચ્યું હતું. તો આપણા જે આ ભૌતિક જગતના રિયલ પ્રોબ્લેમ્સ છે એ આ છે કે બર્થ, ડેથ અને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. તો આ બધા આપણા પ્રોબ્લેમ્સ છે. 22મો શ્લોક કહે છે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંઘને કારણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. તો ઈષ્ટ અને અનિષ્ટ એટલે કે આપણે આજે 84 લાખ યોનિમાં 4 લાખ છે એ મનુષ્યની યોની છે. તો આ રીતે આપણે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છે. અને આપણે એ પણ સમજ્યા કે મનુષ્યની યોનિમાં જ ખાલી આપણે જે આપણા કર્મો છે એને બાળી શકીએ છીએ અને નવા સારા કર્મો ઉત્પન્ન કરી શકીએ છીએ. બાકી કોઈ યોનિમાં આ છે નહીં. એટલે ઓપ્શન તો આપણે સમજી જવું જોઈએ. અને આપણે જે સુખ અને દુઃખ ભોગવીએ છીએ એ આપણા કર્મોના હિસાબથી હોય છે. એટલે આપણે જરૂર આ ભગવદ્ ગીતાના જ્ઞાનને લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો પ્રભુપાદ જે છે એમના શિષ્યોને ઓલવેઝ કહેતા, ભક્તોને ઓલવેઝ કે ભાઈ ભગવદ્ ગીતાનું અધ્યયન તમે રોજ કરો, રોજ ચાલુ રાખો તો તમે બચી જશો, તો તમે બચી જશો. તો એકવાર એક ભક્ત જે છે એ એમને કહે છે કે પ્રભુપાદ તમે આવું વારંવાર અમને કયા કરો છો કે તમે બચી જશો, તમે બચી જશો, તો અમારે શેનાથી બચવાનું છે? તો પ્રભુપાદ સમજાવે છે એમના શિષ્યોને કે ભાઈ નેક્સ્ટ જન્મમાં તમે પ્રાણી કે પશુ થવામાંથી બચી જશો. એટલો ફાયદો તમને જો ભગવદ્ ગીતાનું જ્ઞાન લેશો તો એટલો ફાયદો જરૂર થશે, એવું પ્રભુપાદ કહી રહ્યા છે. તો એ કેમ કે આપણે જો તમો ગુણમાં, આપણે કાલે બહુ સરસ રીતે સમજીશું કે જો તમો ગુણમાં હોઈએ કેવી રીતે આપણે સત્વ ગુણમાં ઉપર આવવાનું છે. અને તમો ગુણ, રજો ગુણ, પ્રકૃતિ, એટલે આ બધા પ્રકૃતિના ગુણો દ્વારા આપણને કેવા શરીરો પ્રાપ્ત થતા હોય છે એ પણ આપણને આગળ સમજાશે. એ પછી ભગવાને કીધું ઉપદ્રષ્ટા અનુમંતા ચ, આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. આપણને પહેલા પણ કીધું, અહીંયા પણ પાછો મહેશ્વર શબ્દ આવ્યો. ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર. તો દેહેસ્મિન પુરુષ પર, એટલે એને આપણને આ ખૂબ સરસ આપણે બીજા અધ્યાયમાં પણ સમજી ગયા છે. ઉપદ્રષ્ટા એટલે સાક્ષી, વિટનેસ. અને આપણે ઘણીવાર અનુમંતા એટલે આપણે કોઈ પણ કાર્ય કરવું હોય એની ભગવાન પરમિશન આપે. એટલે અને એ પરમિશન આપણે આત્માને ખોરાક આપવાનો છે. અને આપણે અભ્યાસ દ્વારા આપણને ભગવાને પ્રયાણ કાલે ચ મામે ચ, આપણે મૃત્યુ સમયે આપણને ભગવાન કેવી રીતે યાદ આવે એનું આપણે અભ્યાસ કરવાનો છે. અનુમંતા એટલે આપણને ભગવાન પરમિશન આપે છે. 25મા શ્લોકમાં ભગવાન કહે છે કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જોવે છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા. એ ભગવાને આપણે કાલે ભક્તિ યોગમાં આપણે ખૂબ સરસ રીતે સમજ્યા કે પહેલા ભગવાને કીધું શુદ્ધ કર્મ કર, એ પછી જો તારાથી એ પણ ન થાય તો વિધિ વિધાનોનું પાલન કર, વિધિ વિધાનોનું પાલન પણ ન થાય તો તું
કર્મફળનો ત્યાગ કર. તો ખૂબ સરસ રીતે ભગવાને આપણને સમજાવી દીધું કાલના અધ્યાયમાં. પછી ભગવાન કે છે અહીંયા વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. હવે આપણને એમ થાય કે હવે આ બધું જ્ઞાન આપણી પાસે નથી, ભગવદ્ ગીતા આપણે પહેલા નહોતી વાંચી, હવે આપણને થોડું જ્ઞાન મળ્યું, પણ સપોઝ આપણે એમ થાય કે ભાઈ શરીરની અનુકૂળતા હોય, ન વાંચી શકીએ, તો આપણે અહીંયા શું કીધું ભગવાને? પરમ પુરુષ વિશે શ્રવણ કરી. શ્રવણમ જે આપણે નવધા ભક્તિનો પ્રકાર છે, પહેલો પ્રકાર, એની પહેલું પગથિયું કયું છે? શ્રવણમ. તો શ્રવણમ એ ઉચ્ચ પગથિયું છે અને ભગવાન જે છે એ આપણા કાન દ્વારા આપણા હૃદયમાં પણ પ્રવેશ કરે છે. તો આ જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી આપણે અત્યારે શું કરી રહ્યા છે? આપણે આ સરસ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ અને આપણે એ રીતે ભગવાનની ઉપાસના કરીએ છીએ. અને એટલે હવે આ જો કેવું સરસ આપણને શ્રીલા પ્રભુપાદે આ જ્ઞાન આપ્યું ત્યારે આપણે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ અને આટલી સરસ એમને ભગવદ્ ગીતા જે છે આપણને સરળ રીતે સમજાય એ રીતે આપણને આ બધું જ્ઞાન અને ભગવદ્ ગીતાની રચના કરી તો આપણે આ જ્ઞાનને આપણે લઈ રહ્યા છીએ. એટલે કેટલું ઈઝી આપણને આપણા આચાર્યોએ કેટલું ઈઝી સ્વરૂપ આપી દીધું આપણને. એટલે શ્રીલા પ્રભુપાદને ખબર હતી અને ભગવદ્ ગીતા વાંચીએ છીએ એટલે માટે એમની આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ અને એનાથી શું થાય છે? આપણે જન્મ મૃત્યુના માર્ગને આપણે પાર કરી શકીએ છીએ. તો આટલું જ કરવાનું છે. કેટલું સુંદર અને ઈઝી છે. એટલે આપણે ભગવાનની અને આ બાજુમાં જે ફોટો છે એ આપણે પહેલા પણ ચર્ચા થઈ ગઈ હતી. કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચૈતન્ય સ્વામી. હરે કૃષ્ણ. યસ, કપિલ મુનિ. યસ, કપિલ મુનિ. દેવહૂતિ માતા છે ને? હા, કપિલ મુનિના માતા જે દેવહૂતિ માતા જે છે એ તો કેવા રાજાની દીકરી હતા અને રાજાની ત્યાં એટલે આપણે બહુ ધન સંપત્તિ વૈભવમાં ઉછરેલા હતા અને એમને જે કરદમ મુનિ સાથે પરણાવ્યા અને એ પછી એમને કરદમ મુનિએ 10,000 વર્ષ સુધી તપ કર્યું અને એ પછી ભગવાને કીધું કે નહીં, આ જ્ઞાનનો એમને પણ તમે ફેલાવો કરો અને એમને પછી ભગવાન જે છે એમના પુત્ર રૂપે આવ્યા કપિલ મુનિ તરીકે અને એ પછી કપિલ મુનિ જે છે એમના માતા દેવહૂતિને જ્ઞાન આપી રહ્યા છે. તો આ ખૂબ સરસ આપણા જે નામાનિષ્ઠા પ્રભુ છે તે પણ આ કહી રહ્યા છે કે ભાઈ આ જ્ઞાન પણ બધાને ફ્રી જ મળવું જોઈએ અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને જે રીતે આપ્યું એ રીતે પણ આપણે જ્ઞાનની ગંગાને આ ઘરે ઘરે પહોંચાડવી જોઈએ. જો આ જ્ઞાન બધાને થશે તો બધા ભક્ત બનવા તરફ આગળ વધશે અને આપણે આધ્યાત્મિકતા તરફ આગળ જશું. તો આ રીતે જન્મ મૃત્યુના માર્ગને બધા પાર કરી શકશે અને એમાંથી બહાર આવી શકશે. તો આ રીતે આવા ભક્તો જે હોય છે આવા હોય છે, કેટલું વિચારે છે બધા માટે. એટલે ભક્તો જે હોય ને એનામાં આવા ગુણો જે છે ને એ ડેવલપ થતા હોય. જેમ જેમ આપણે ભક્તિ સેવા કરીશું ને એમ આપણે આગળ ભગવાને આ બધા કેટલા ગુણો, નમ્રતા અને બધું જે આપણે ગુણોનું વર્ણન કર્યું, સહિષ્ણુતા, આત્મસંયમ, આત્મસંતુષ્ટિ, તો એ બધા ગુણો જે છે આપણે જેમ જેમ ભગવાનનું કામ કરતા જઈશું, ભક્તિ સેવામાં આગળ વધતા જઈશું એમ આ ગુણો આપણામાં ડેવલપ થતા જશે. કેમ કે એ ગુણો આપણા અંદર છે જ ઓલરેડી. ભગવાનના અંશ છીએ એટલે આપણામાં ગુણો એ બધા ધરબાયેલા છે. પણ એ ગુણો જે છે પ્રકૃતિના ગુણો આપણે સત્વ, રજસ અને તમસમાં ઢંકાયેલા છે અને એ દ્વારા આપણે કર્મ કરીએ છીએ એટલે આપણી જે સ્વરૂપાવસ્થાને આપણે ભૂલી ગયા છીએ. તો આ રીતે ખૂબ સુંદર આ પણ શ્લોક હતો. આપણે 30મો શ્લોક કહે છે કે વાસ્તવમાં શરીર છે એક યંત્ર છે જે આપણને પરમેશ્વર દ્વારા ઈચ્છાઓની પૂર્તિ કરવા નિર્માણ થવા પામ્યું છે. પણ આ ઈચ્છાઓને કારણે જ મનુષ્ય મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈને દુઃખ ભોગવે છે અથવા સુખ ભોગવે છે. એટલે આપણે આ દેહનું જે શરીર જે છે એનું આપણે ખૂબ મનુષ્ય જે શરીર મળ્યું છે એનો આપણે ઉપયોગ પળે પળ માટે કરવો જોઈએ. 34મો શ્લોક કહે છે હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરની ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આ ખૂબ મહત્વનું છે. જો આપણા શરીરમાંથી ચેતના નીકળી જાય તો શરીર કોઈ કામનું રહેતું નથી. તો આ એક આત્માનો પુરાવો છે કે જો જેવો આત્મા નીકળશે એવી ચેતના પણ નીકળી જશે. આપણે જોયું છે કે જેવો આપણે જ્યારે શરીરનું મૃત્યુ થાય છે ત્યારે
કેવું શરીર તો જે છે કોઈ કામનું રહેતું નથી, કેવા તરત જ બધા જે અંગો જે છે એ કેવા લાકડા જેવા થતા જાય છે અને 2 કલાકમાં તો બધા કાળો કાળો થઈ જાય છે. તો આ રીતે અને સૂર્ય સાથે સરખાવ્યું છે કે આત્મા હાજર હોય છે ત્યાં સુધી ચેતના ફેલાયેલી હોય છે અને શરીરમાંથી નીકળી જાય છે કે તરત જ ચેતના લુપ્ત થતી જાય છે. તો ચેતના જે છે એ આત્માનો પુરાવો છે. તો ખૂબ સુંદર રીતે આ બધા શ્લોકો આપણને આજના અધ્યાયમાં પણ ભગવાને જ્ઞાન આપ્યું. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. જ્ઞાનના નેત્રોથી ભગવાને કીધું અહીંયા જ્ઞાનના નેત્રોથી શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે. એટલે આપણે કોણ છીએ? શરીરના જ્ઞાતા, એટલે આપણે ક્ષેત્રજ્ઞ છીએ અને ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરના જ્ઞાતા. એટલે શરીરના જ્ઞાતા કોણ કોણ છે? 2 જણા છે, એક આપણે પોતે અને બીજા ભગવાન. તો ભગવાન જે છે એ પરમ પિતા છે આપણા અને બધા સજીવોને અને બધાનું એમની પાસે બધાનું અકાઉન્ટ હોય છે અને એ સાક્ષી રૂપે પણ આપણા પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેલા છે. તો આ રીતે આપણે સમજવું જોઈએ કે આપણે અંશ છીએ ભગવાનના અને આપણે મનુષ્યનું શરીર, આપણને મનુષ્ય જીવન મળ્યું છે તો એનો પડેપણનો ઉપયોગ કરવો જોઈએ. અને આ સોલ્યુશન શું છે એનું? તો આ હરે કૃષ્ણ મંત્ર દ્વારા આપણે આ કરવું જોઈએ. અને આપણે આ પણ એક શ્લોક જોયો તો, કલયુગમાં હરિનામ સંકીર્તન સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. હરે નામ કેવલમ ગતિર અન્યથા. આપણે આ શ્લોક પણ પહેલા આગળ જોઈ ગયા છે. એકચ્યુઅલી આપણે લોકો જે બધા છીએ ને અત્યારે ગોલ્ડન કલીમાં છીએ. એ પછી નો જે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા એ 500 વર્ષ પહેલા આવી ગયા અને આ જે હરિનામ સંકીર્તનનો મહિમા આપણને આપીને ગયા અને એ એમના આવ્યા પછીનો જે 10,000 વર્ષ છે એને ગોલ્ડન કલી કહેવામાં આવે છે. તો આપણે બધા જે છીએ એને ગોલ્ડન કલી છે કે જેમાં હજી પણ એટલો ખરાબ સમય નથી. અને હજી તો પ્રભુપાદ લખે છે કે આગળનો જે 4,32,000 જે કળિયુગનો સમય છે એ ખૂબ કપરો આવવાનો છે અને આપણે જે આ ગોલ્ડન કલી 10,000 વર્ષ હજી જે છે એ ગોલ્ડન કલીમાં છીએ કે એ કળિયુગમાં ભગવાન આવી અને ગયા છે. એટલા માટે એને ગોલ્ડન કલી કહેવામાં આવે છે. એટલે આપણે બધા ભાગ્યશાળી છે કે આપણે બધા ગોલ્ડન કલીમાં છે. અને આ રીતે આપણે સંકીર્તન, આપણે જપમાળા, ભગવાનની સેવા, અર્ચના, પૂજન, નવદા ભક્તિ દ્વારા આપણે ખૂબ ભગવાનની સેવા કરવી જોઈએ. આપણને ખબર નથી આપણે ક્યારે હજી તો ગોલોક ધામ પહોંચી શકીશું, પણ આપણે અહીંયા જ જો ભગવાને આપણને આવી સુવિધા આપી છે તો કેમ આપણે ભક્તિ સેવા નહીં કરવાની? એ જરૂર વિચાર કરવો જોઈએ. તો આ બર્થ અને ડેથ જે છે એ ખૂબ જ આ ભૌતિક જગતના જન્મ મૃત્યુ જરા વ્યાધિ એ ખૂબ જ આ જે પ્રોબ્લેમ કહેવાય ને, આપણે પ્રોબ્લેમ કહીએ તો આ આપણે અને પહેલા પણ આપણે વાત થઈ ગઈ છે કે આપણે બધા જે છીએ એ સુધાર ગૃહમાં મોકલવામાં આવ્યા છીએ. આપણે હોટલમાં નથી રહેતા, આપણે હોસ્પિટલમાં રહી રહ્યા છીએ એવું સમજવાનું. અને આ રીતે ખૂબ સુંદર ભગવાનના જાપ કરવાના, ભગવાનમાં મન એકાગ્ર કરવાનું. જેમ જેમ આપણી ભૌતિક ઈચ્છાઓ વધતી જશે એમ એમ આપણે કર્મના બંધનોમાં ફસાતા જઈશું. આ એક મગજમાં ફિટ કરી દેવાનું છે. તો જો આપણે ભૌતિક ઈચ્છાઓને આપણે કંટ્રોલમાં રાખશું તો આપણે જન્મ મરણના ચક્રમાંથી છૂટી શકીશું. એ આપણે આ અધ્યાયનો એક જે સાર જે છે એ છે કે મનુષ્ય શરીરના સ્વામી તથા પરમાત્મા વચ્ચે રહેલા તફાવતને જાણવો જોઈએ. એ જ આ 13મા અધ્યાયનું તાત્પર્ય છે એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો આ સાથે અહીંયા અધ્યાય પૂરો થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ.